विकर्मणः अकर्मणश्च बोद्धव्यं गहना कर्मणो गतिः। કર્મની આંટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે, માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. कर्मण्यकर्म यः पश्येत् अकर्मणि च कर्म यः स बुद्धिमान् मनुष्येषु संयुक्तः कृत्स्न कर्म कृत्. જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યોમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે. यस्य सर्वे समारंभाः कामसङ्कल्पवर्जिताः ज्ञानाग्निदग्धकर्माणं तमाहुः पण्डितं बुधाः. જે મનુષ્યો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે. તેને જ સંતજનો એવો કરતા કહે છે કે જેણે પૂર્ણ જ્ઞાનરૂપી અગ્નિથી કર્મફળ બાળીને ભસ્મ કર્યા છે. त्यक्त्वा कर्मफलासङ्गं नित्यतृप्तो निराश्रयः कर्मण्यभिप्रवृत्तोऽपि नैव किञ्चित् करोति सः. પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. निराशीर्यच्चित्तात्मा त्यक्त सर्वपरिग्रहः शारीरं केवलं कर्म कुर्वन्नाप्नोति किल्बिषम्. આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે, પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે અને જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું જ કાર્ય કરે છે. આ પ્રમાણે કર્મ કરતો તે પાપપૂર્ણ કર્મફળોથી પ્રભાવિત થતો નથી. હરે કૃષ્ણ. हरे कृष्ण. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम राम हरे राम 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 हरे हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण. थैंक यू सो मच. हरे कृष्ण. जय श्री माताजी. खूब हरे सरस श्लोक નું कृष्ण. પઠન તમે કર્યું. મતલબ તમને એક્સપિરિયન્સ છે શ્લોક પઠનનો. તમારું ઉચ્ચારણ ખૂબ શુદ્ધ છે અને કોમલ માતાજી તમારું અનુવાદ પણ ખૂબ સુંદર થાય છે. ખૂબ સરસ. આવીને આવી સેવા લેવલ 1 માં અને લેવલ 2 માં આગળ પણ તમારે આપવાની છે. એને માટે પ્રિપેરેશન રાખજો. બરાબર. થેન્ક યુ સો મચ બંનેનું. અને બધા ભક્તોનું વેલકમ છે. હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું તમારા બધાનું. કે ફરીથી ઘણા બધા ગેપ, તો ઘણો બધો ગેપ લાગે, વચ્ચે એક સેશન મિસ થઈ જાય તો ઓલમોસ્ટ 15 દિવસ આપણે મળી જઈએ, એવું લાગે કે 15 વર્ષે મળતા હોય એવું લાગે. હું તમને મારો એક્સપિરિયન્સ કહું છું. તો નિયતિ માતાજી વેલકમ, નીતાબેન દવે, નમ્રતા માતાજી, નયા માતાજી, પુનિતા માતાજી, મોનિકા શાહજી, જિગ્નેશ દરબારજી વેલકમ, જિજ્ઞા રાવલજી, જયેન્દ્ર પંચાલજી, જલ્પા માતાજી, હિરલજી, દિશા માતાજી વેલકમ વેલકમ વેલકમ, અતુલા માતાજી વેલકમ. થેન્ક યુ સો મચ. તમારા બધાના મને મેસેજ રેગ્યુલર મળે છે અને મને ખૂબ આનંદ થાય છે કે તમારા ઘણા બધાની સાધનાઓ એ રોકેટની સ્પીડથી આગળ વધી રહી છે. ઘણા 4 માળામાંથી સીધા 16 માળા, ઘણા 32 માળા કરે છે, ઘણા 64 સુધી પહોંચે છે. તો જાણીને ખૂબ આનંદ થાય છે. એનું ઇમ્પોર્ટન્સ કદાચ તમને અત્યારે ના સમજાય, કારણ કે ભક્તિનો શરૂઆતનો આપણો સ્ટેપ છે, તો હજી આપણને કદાચ ભગવાન પ્રત્યે એ ભાવ કે એ પ્રેમ હજી ડેવલપ ના થયો હોય. કારણ કે આપણી જે ભક્તિ છે એને વૈધી ભક્તિ કહેવાય. વૈધી ભક્તિ એટલે સાધના ભક્તિ. એ આચાર્ય આપને કીધું છે કે આપણે 16 માળા કરવાની છે, એટલે આપણે 16 માળા કરીએ છીએ. પણ એનું ઇમ્પોર્ટન્સ છે જેમ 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 16 રાઉન્ડ કરતા જશો, પછી એકાગ્ર ચિત્તે કરતા જશો, ધીમે ધીમે તમારું મન છે ભગવાનમાં લાગશે, ધીમે ધીમે બુદ્ધિ ભગવાનમાં લાગશે. થોડો સમય લાગશે, પણ એના તમારા ભૌતિક જીવનમાં તમારા જે પરિણામો ખૂબ સારા જોવા મળશે. આધ્યાત્મિક જીવનમાં તો મળશે. હમણાં એક ભક્ત સાથે મારી વાત થતી હતી,
અને પેલા એક મુંબઈના એક ભક્ત છે, એમની સાથે પણ મારી વાત થતી હતી. તો એને ભૌતિક સુખ સગવડો, જનરલી આપણે તો માણસોને પેલા તો ભૌતિક સુખ સગવડો જોઈતી હોય. આપણે માનતા બાધા શું કામ રાખીએ? કારણ કે આપણી અહીંની ઈચ્છાઓ પૂરી થવી જોઈએ. મૃત્યુ પછી કોને ખબર છે ક્યાં જવાનું છે? આપણે ભગવદ ગીતા એટેન્ડ કરીએ, પણ હજી શરૂઆતમાં આપણને આ કન્સેપ્ટ ક્લિયર થતો નથી હોતો. તો હું તમને એક વસ્તુ કહું કે ભૌતિક સુખ સગવડો માંગવી હોય તો આપણે 3જા ચેપ્ટરમાં જોયું હતું, ભગવાન આપણને કીધું હતું કે એટલીસ્ટ તમારે ભૌતિક જગતમાં સુખેથી રહેવું હોય તો પણ તમારે અર્પણ તો કરવું જ પડશે. બરાબર છે? વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ કરવો પડશે, એટલે કે ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરવા તમારે પડશે. તમે ઇનડાયરેક્ટલી કરશો, એમના વહીવટી કરતા જે દેવી દેવતાઓ છે, તમે એમનો એપ્રોચ કરશો, તો ભગવાન આજે આપણને કહેશે ચોથા અધ્યાયમાં, તમે જે ભાવે મારું શરણ ગ્રહણ કરો છો એ ભાવે હું તમને એપ્રોચ કરીશ. ઘણા બધા ભક્તોને એમ થાય કે ભાઈ હું તો ઘણા ટાઈમથી લેવલ 1 કરું છું, લેવલ 2 કરું છું, જોબ કરું છું, પણ મને કેમ અનુભૂતિ નથી થતી? પણ ભગવાન છે એ ભાવના ભૂખ્યા છે, પ્રેમના ભૂખ્યા છે. એ વિધિ તો ઠીક છે, વિધિ આપણા માટે છે કે આપણે પંક્ચ્યુઅલ રહીએ ને એટલા માટે છે. બાકી જે ગૌસ્વામીઓ છે, સડ ગોસ્વામીઓ, એમને વિધિ ના જોઈએ, કારણ કે એ તો ભગવાન સાથે કનેક્ટેડ છે. આંખો બંધ કરે અને ભગવાનની લીલાઓના દર્શન કરી શકે. એક મહાન આચાર્ય નરોત્તમદાસ ઠાકુર, તમે એમનું ભજન કદાચ સાંભળ્યું હોય, વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ, એકવાર સાંભળજો, યુટ્યુબ ઉપર છે આ ભજન. તો નરોત્તમદાસ ઠાકુર, એમની જે લેવલ છે એ કેટલું ઊંચું છે, ખાલી એક ભજન તમે સાંભળશો એના ઉપરથી ખ્યાલ આવશે કે એ જયારે આંખો બંધ કરે તો ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીની જે અષ્ટપ્રહરી અષ્ટાયામ જે લીલાઓ છે એમના દર્શન કરી શકે. ડાયરેક્ટ આંખો બંધ કરે, ભગવાનની ક્યાં લીલાઓ ચાલુ છે ત્યાં ડાયરેક્ટ જોઈ શકે, લાઈવ ટીવી ચાલુ થઈ જાય એની સામે. તો એ આખું ભજન છે એ લખે છે, એમે જે પોતે જોવે છે એ લખે છે, એ ભજન છે. એમાં છેલ્લે લખે છે કે આ હું મારા હૃદયમાં આ બધી લીલાઓ પ્રગટ થાય છે. તેમ રૂપ ગોસ્વામીજી, સડ ગોસ્વામીજી. તો આ એક લેવલ છે, એ આપણું લેવલ આવતા કદાચ વાર લાગશે, કદાચ હજી 2-4 જન્મો પણ જરૂર પડે જો આપણી શુદ્ધિ ના થાય તો. બરાબર? પણ તો આપણે વૈધિ ભક્તિ કરીશું ધીમે ધીમે ધીમે. પ્રભુપાદજી આપને સુંદર રસ્તો બતાવ્યો છે. આપણે જોયું હતું ને, સીડી છે, કર્મકાંડના લેવલથી આગળ વધીએ, જ્ઞાનકાંડમાં જાય, જ્ઞાનકાંડમાં નિષ્કામ કર્મ કરીએ, નિષ્કામ કર્મમાંથી ધીમે ધીમે અષ્ટાંગ યોગમાં જઈએ, ત્યાંથી ધીમે ધીમે આગળ ભક્તિ યોગમાં જાય. એના કરતા પ્રભુપાદજી આપણને સીધા ભક્તિ યોગમાં ઇન્વોલ્વ કરે છે કે ભાઈ વૈધિ ભક્તિ કરો, સીધા તમે સાધના કરવા માંડો અને સીધા સમાધિની અવસ્થામાં આવો. બરાબર? પુનિતા માતાજી, ભજનના શબ્દો છે, વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણી ધામ. ખૂબ સુંદર ભજન છે, ખૂબ સુંદર ભજન છે, એકવાર સાંભળો. પણ તમને આ વસ્તુ ખબર હોય ને કે એ રિયલ ઘટના છે, તો તમને એના પ્રત્યે, એ ભજન પ્રત્યે તમને પ્રેમ થાય, નહીતર તમને ના થાય. તમને ખાલી શબ્દો વાંચશો અને સાંભળશો તો તમને એ ભજન પ્રત્યે પ્રેમ નહીં થાય. પણ તમને ખ્યાલ આવે કે નહીં, નરોત્તમદાસ ઠાકુરજી આંખો બંધ કરે ભગવાનની લીલાઓ જોઈ શકે, અને એ લીલાઓ એ લખે છે, અને એ ભજન છે, તો તમને પ્રેમ થાય એ ભજન પ્રત્યે. ખૂબ સુંદર ભજન છે, સાંભળવા જેવું છે. તો ઘણા બધા જોઈન થઈ ગયા છે, 31 જણા છે. થેન્ક યુ સો મચ બધાનો, ખૂબ ખૂબ આભાર. ફરીથી હું તમારું બધાનું વેલકમ કરું છું જે હમણાં જોઈન નથી થયા. આપણી પાસે 10 મિનિટનો સમય છે, તો એક નાનું એવું આપણે એક્ઝામ લઈ લઈએ, રિકેપ. તમારે પેલું, બીજું અને ત્રીજું 3 ચેપ્ટર આપણે કવર કરેલા છે. તો મને બોલો ચલો ફટાફટ 3 ચેપ્ટરના નામ કોણ બોલશે? બહુ ઈઝી પ્રશ્ન છે, ચલો ફટાફટ હેન્ડ રેસ કરો, નહીતર હું મારી રીતના પૂછીશ. ઓકે, એક પ્રવીણા માતાજીનો હેન્ડ રેસ થાય, બોલો 3 ચેપ્ટરના નામ બોલવામાં. યસ, જયશ્રી માતાજી, જયેન્દ્રજી. ઓકે, હવે જે હેન્ડ રેસ નથી કરતા એમને જ મારે પૂછવું પડશે. તમને 3 ચેપ્ટરના નામ નહીં આવડે તો કેમ કરશું આપણે? કેમ ભગવાનને સમજીશું? બોલો દક્ષા પંચાલજી, 3 ચેપ્ટરના પહેલા ચેપ્ટરનું નામ બોલો. ચલો, કેવી રીતના ચાલશે? આપણે લેવલ 2 માં છીએ. હરે કૃષ્ણ. યસ, હિરલ પાઠકજી. અમુક તો વિડીયો ઓન નહીં કરે ને, માઇક ઓન નહીં કરે. તમે ભલે ને બોલો પ્રભુ. યસ, ઓકે. યસ, જલ્પા માતાજી સુરેન્દ્રનગર થી, બધા વિડીયો ઓન કરો. ચલો, આટલી ભગવદ ગીતા
તમને સમજાય તો છે ને? આમ તો હું સમજાવું છે તો આમ ઈઝી લેંગ્વેજ છે ને, વાંધો નથી ને? હા હા બહુ સરળ છે. હા અતુલા માતાજી બોલો પ્રભુજી ચલો. હા 3 ચેપ્ટર ના નામ બોલો. બોલો બોલો અતુલા માતાજી, પેલા ચેપ્ટર નું નામ બોલો. અર્જુન વિષાદ યોગ, યુદ્ધની ભૂમિ નિરીક્ષણ, યુદ્ધની ભૂમિ. બરાબર, બીજા ચેપ્ટર નું નામ બોલો. ગીતાનો સાર. ગીતાનુસાર કોણ બોલ્યું એ? ગીતાનુસાર કર્મયોગ અને દિવ્ય જ્ઞાન ચોથું. હા જો બેલા માતાજી કેવું કઈક બોલે છે ફટાફટ. યસ આવડવું જોઈએ. યસ ઓકે, પેલા ચેપ્ટર માં અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો છે. મોનિકા શાહ માતાજી તમને હું જોઉં છું, બોલો ચલો. એડમિટ છું હોસ્પિટલમાં એટલે નથી તમને અત્યારે વિડિયો ઓન રાખી શકતી. જલ્પા માતાજી, ઇટ્સ ઓકે માતાજી, ઇટ્સ ઓકે. એડમિટ છું એટલે તમને સાંભળું છું પણ અત્યારે નથી વિડિયો ઓન કઈ રાખી. વાંધો નહીં, તમે જલ્દી થી સ્વસ્થ થઈ જાઓ એવી અમે આજે એક જપ માળા કરીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમે જલ્દી થી સ્વસ્થ થઈ અને ઘરે પહોંચી જાઓ. બરાબર, અને ભગવાનનું નામ લો. આ તો ગોલ્ડન ચાન્સ છે. આચાર્ય એવું કે બીમાર પડીએ ને ત્યારે ભગવાનનું વધુમાં વધુ નામ લેવાનું, કારણ કે ખૂબ ટાઈમ હોય આપણી પાસે. ના ના એટલા કાલે હું આઈસીયુ માં દાખલ હતી તોય મેં 11 નથી તોડી પ્રભુજી. ના 11 ના કરો તો ચાલે માતાજી, બીમાર હોય ત્યારે ઉપવાસ. ખૂબ સરસ માતાજી, થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ. ભગવાનના નામ લો ચલો. ઓકે, અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો. દિશા માતાજી બોલો ચલો. હરે કૃષ્ણ. પેલું ચેપ્ટર, અર્જુનજીને યુદ્ધ નથી કરવું, શું કામ, વાય? દિશા માતાજી પ્લીઝ અનમ્યુટ યોરસેલ્ફ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ રોનક પ્રભુજી ચલો તમે બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી બોલો બોલો પ્લીઝ. એનો એક આપણી પાસે reason 8 જ મિનિટ. હા એનો બોલો બોલો. reason તો એ હતું કે અર્જુન એવું કહે છે કે આજે સામે બેઠા છે તો બધા મારા સગા છે, મારા આચાર્ય છે, મારા ગુરુ છે, મારા ભાઈઓ છે, મારા કાકા છે, મામા છે, એક જ શબ્દમાં છે પ્રભુ, 5 જ શબ્દ, 5 શબ્દ. યસ તમે જે બોલો છે કરુણા. કરુણા. યસ એક્ઝેક્ટલી. ચાલો બીજો શબ્દ બોલો હવે. આનંદ નથી. આનંદ નથી. ત્રીજો શબ્દ બોલો ચલો. કૌટુંબિક પરંપરાઓ. કૌટુંબિક પરંપરાઓ. નથી. ચોથો શબ્દ પાપ પાપ લાગશે. અને પુણ્ય. યસ પાપનો ભય. અને પાંચમું અનિશ્ચિતતા. અનિશ્ચિતતા. યસ એક્ઝેક્ટલી. આ રીતના યાદ રાખવાનું છે આપણે. બરાબર, ટીપ ઓફ ટંગ. આ બધી વસ્તુ આપણે યાદ રેવી જોઈએ. ઓકે, નેક્સ્ટ આપણે આગળ વધીએ. પેલા ચેપ્ટરમાં આપણે અક્ષોહિણી ને બધું જોયું હતું. હનુમાનજી શું કામ હતા તમને બધાને ખબર છે, એની મેં કથા તમને કીધી હતી, ઘટના વાય હનુમાનજી મહાભારત. ઓકે યસ. પછી આપણે બીજું ચેપ્ટર નંબર 2 બરાબર છે. એમાં ભગવાન કરુણાનો જવાબ શું આપે છે બોલો. જયેન્દ્ર પંચાલજી બોલો. કરુણાના આન્સરમાં ભગવાન શું કહે છે? જયેન્દ્રજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કરુણાનો જવાબ એવો આપે છે કે તારે યુદ્ધ કરવું તારું કર્મ છે અને આ બધા તો ઓલરેડી હણાઈ ગયેલા છે. નિમિત્ત જ થવાનો છે. ઓકે, એટલે તું એનો કરુણા કરીશ નહીં. ઓકે, હજી થોડું ક્લેરિટી જોઈતી હોય તો બોલો. હજી થોડુંક આપણે ક્લેરિટી એમાં જોઈતી હોય તો કરુણાના એક્ઝેક્ટ આન્સરમાં. તું હતો. તમે સાચા છો જયેન્દ્રજી, એક્ઝેક્ટ તમે સાચા છો. યસ બોલો. હજી કોણ થોડું? હરે કૃષ્ણ. પ્રવીણા માતાજી તમે કઈ પ્રકાશ પાડશો? હા, અરે આ બધા જે છે આચાર્ય અને બધા એ બીજો અવતાર જલ્દી લેશે. ઓકે, હા એટલે થોડાક નજીક છો તમે પણ. એક્ઝેક્ટલી તમારો જવાબ પણ સાચો છે. બોલો, કરુણાનો એક્ઝેક્ટ આન્સર ભગવાન શું આપે છે? એક શબ્દમાં, 2 શબ્દમાં ચલો. કે ભગવાન તેને દેહાંતર પ્રક્રિયા, પરમેશ્વરની નિષ્કામ સેવા અને સિદ્ધિ શક્તિના ગુણોથી પરિચિત કરાવે છે. નહીં, કરુણાનો આન્સર જ જોઈએ, ઓનલી કરુણા. ભગવાન ક્ષત્રિયનું એક્ઝામ્પલ આપીને કહેતા હતા કે ક્ષત્રિયો નહીં.
નહીં નહીં માતાજી નહીં, એ તો એનું નિયત કર્મ સમજાવે છે. કરુણાનો પરફેક્ટ આન્સર. આત્માનું છે, આત્મા એ ભવિષ્યમાં બી થશે, ભૂતકાળમાં બી હતા. કોઈક આત્મા વિશે કઈક બોલતું તું, કોણ બોલે છે? આપણે શરીર નથી, આત્મા છીએ. આપણે શરીર નથી, આપણે આત્મા આત્મા છીએ. છીએ. યસ. આ એનો જવાબ છે. ભગવાન કહે છે 11મા શ્લોક થી ચાલુ થાય છે છેક 30મા શ્લોક સુધી એક ને એક ભગવાન સમજાવે છે કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બસ આ જ આન્સર છે, સિમ્પલ. કરુણાનો જવાબ અર્જુનજીને કહી દે છે ભગવાન કે ભાઈ આ કોઈ શરીર નથી, બધી આત્માઓ છે. બસ આટલું જ છે કરુણાનો જવાબ. આ રીતના યાદ રાખવાની કોશિશ કરો, બહુ ઈઝી છે. અને આ તો આધ્યાત્મિક જીવનનું પ્રથમ પગથિયું છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. જો આ આપણે પ્રેક્ટિસ કરીશું સમજવાની, ભગવદ ગીતા વાંચીને, તો આપણે ભૌતિક જગતના મોટા ભાગના દુઃખોમાંથી આપણે બહાર નીકળી જઈશું. કારણ કે બધા જે દુઃખો છે એ શરીર સાથે જોડાયેલા છે, બધા જ. તો આ ખાસ આપણે યાદ રાખવું પડશે. ઓકે, બોલો નેક્સ્ટ પ્રશ્ન હું પૂછું છું કે બીજું કારણ શું હતું કરુણા પછી? બોલો. પાપ અથવા આનંદ નથી? આનંદ નથી. આનંદ નથી માં શું કે છે ભગવાન? આનંદ નથી માં શું કે છે ભગવાન? બોલો ચલો, કોણ બોલશે? હેન્ડરેસ કરો. ડોક્ટર ધારા શાહજી બોલો. હવે હું હેન્ડરેસ વાળાને પૂછું છું કારણ કે બીજા તો અનમ્યુટેડ નથી કરતા, હું પૂછું તો એ. બોલો. આનંદ નદીમાં એવું ભગવાન એવું કે છે કે જો તું હારી જઈશ તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, અને તો તને તને જીતતી જઈશ. હસ્તિનાપુરનો મળશે. તો બંને હાથમાં ગાળે તો લડવા જ છે, તો પછી તને એક્ઝેક્ટલી. ખૂબ સરસ માતાજી, તમારો આન્સર એકદમ સાચો છે. આ તો બધું બહુ ઈઝી છે તમને બધાને. આ 5 કારણોના જવાબ. આપણે એને ભૌતિક જગતમાં આપણે ભક્તિમાં આગળ ના વધવા માટે પણ મેં તમને કમ્પેરિઝન આપેલી હતી, તમને યાદ છે ને? જેમ અર્જુનના જે 5 કારણો યુદ્ધ ના કરવાના છે, સેમ 5 કારણો છે એ આપણા ભક્તિમાં આગળ ના આવવાના છે. સેમ ટુ સેમ કારણો છે. એ જ કારણોથી આપણે ભક્તિમય સેવામાં આગળ વધી શકતા નથી. ત્રીજું કારણ બોલો ચલો, થર્ડ કારણ, અને એમનો જવાબ આપો. બેલા માતાજી બોલો ત્રીજું કારણ. હરે કૃષ્ણ. પાપી પ્રવૃત્તિઓનો ડર. એનો જવાબ બોલો ચલો. ભગવાન શું સમજાવે છે પાપી પ્રવૃત્તિઓના ડર ની અંદર? ભક્તિ પ્રવૃત્તિથી પાપ રહિત. એક્ઝેક્ટલી, ખૂબ સરસ. હા, પછીનું બોલો ચોથું. હરે કૃષ્ણ. બધા માટે ઓપન છે. ચલો. કૌટુંબિક પરંપરાઓનો નાશ. યસ. હવે એમાં ભગવાન શું જવાબ આપે છે? 1 જ મિનિટ છે આપણી પાસે, ફટાફટ બોલી જાઓ. આદર્શ બનો. તું છોડીને જતો રહીશ તો ઉલટાની આવી ખોટી પરંપરાઓ ચાલુ થઈ જશે. બરાબર. અને છેલ્લું અનિર્ણયતા. યસ, અનિર્ણયતા. તો ભગવાન એનો જવાબ આપે છે વ્યવસ્થાત્મિકા બુદ્ધિ એકે કુરુ નંદન. જેની બુદ્ધિ વ્યવસ્થાત્મિકા છે, જેની બુદ્ધિ કૃષ્ણ ભાવનામાં લાગેલી છે, તો એનો એક નિર્ણય ઉપર એની બુદ્ધિ હશે. યસ, થેન્ક યુ સો મચ. બધા ખૂબ સરસ રીતના જોઈન થયા છો. પ્લીઝ રીડિંગ કરો, બુક વાંચો, ખૂબ જરૂરી છે. પ્રભુપાદની બુક વાંચો. આ બધા બહુ બેઝિક કન્સેપ્ટ છે અને આ બધા કન્સેપ્ટ ક્લિયર થઈ જવા જોઈએ. ઓકે, ટાઈમ થઈ ગયો છે. આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીશું. ઓકે, મારી સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈ કો-હોસ્ટ ની સેવા માટે આવી ગયા છે? મંદિર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રકુંજજી, હરે કૃષ્ણ. વેલકમ. તમારો બધાનો ખૂબ ખૂબ સ્વાગત છે. વેલકમ ઓલ. 50 જણા આપણે ફરીથી લેવલ 2 માં આટલા બધા ગેપ પછી પણ આપણે સાથે મળીને શીખવાની કોશિશ કરીએ છીએ. ખૂબ બહુ મોટી વાત છે.
ઘણા બધા આજે જોઈન નથી થયા. હરે શું કૃષ્ણ કામ? પ્રભુજી. કારણ કે હરે કૃષ્ણ, વેલકમ વેલકમ. ઓકે, કો હોસ્ટ માટે કોઈ સેવા આપે છે અત્યારે? મનદીપ પ્રભુ આવી ગયા છે? હરે કૃષ્ણ નથી આવ્યા. રવિરાજજી નથી આવ્યા. ડોક્ટર દીપ્તિજી હરે કૃષ્ણ okay, પ્રભુ. હરે કૃષ્ણ. યસ, રોનકજી તમે છો ને? જોઈ લેજો. Yes. ચલો મ્યુટ અનમ્યુટ નું તમને બનાવી દઈએ આજે. ઓકે પ્રભુજી. ભગવાન હરે કૃષ્ણ. યસ, થોડી સેવા કરો ભગવાનને. યસ, હિયર યુ આર હોસ્ટ. ઓકે, તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને એમની પાસે કૃપાની યાચના કરીએ કે ભગવાન આ જ્ઞાન અમને સમજવાની કૃપા કરો, તમારી અનુકંપા આપો, કારણ કે એના વગર આ શક્ય નથી. તો વંદન કરી અને આપણે મંગલાચરણ ભગવાનના મહાન ભક્તો શિલા પ્રભુપાદ, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામા નિષ્ઠાદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ, કેતન પારેખજી, પાર્થજી, સીમા માતાજી, ઘણા બધા ટીચર્સ, ઘણા બધા ભક્તો જે આખા વિશ્વની અંદર દરેક શેરીઓમાં, દરેક ગલીઓમાં ભગવાનનું જે મહાન જ્ઞાન છે નિસ્વાર્થ ભાવે વહેંચવા માટે નીકળ્યા છે. આ બધા ભક્તોને આપણે પ્રાર્થના કરીએ કે એમના જેવી ભક્તિ આપણા હૃદયમાં પણ ભગવાન પ્રત્યે પ્રગટ થાય. અને આપણે આ સાથે મંગળાચરણ શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજ્ઞ શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भगवत गीता श्रीमद भागवतम की जय. सदगुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. ચોથું મારી સ્લાઇડ અને મારો વોઇસ બંને ક્લિયર છે ને? હરે કૃષ્ણ. કોમલજી, રશ્મિ દેસાઈજી, વેલકમ. અમી માતાજી, તમારો બધાનો હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું અને તમને બધાને આવકારતા. હરે કૃષ્ણ પ્રભુજી. વેલકમ પ્રભુ. હરે કૃષ્ણ શોભા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. મનદીપ પ્રભુ, હું તમને હોસ્ટ બનાવી દઉં છું. ઓકે. હરે કૃષ્ણ એવરીવન. જે હમણાં જોઈન થયા છે એ બધાનું ફરીથી હું સ્વાગત કરું છું. 15 દિવસનો આપણે ગેપ થઈ ગયો. તો કળિયુગની અંદર ભક્તિ માટે એસોસિએશન નું ખૂબ મહત્વ છે. એનું આપણને અત્યારે પણ એ જોવા મળે. જયારે લેવલ 1 લેવલ 2 માં આ જ રીતના હોય છે. શરૂઆતમાં ઘણા બધા ડિવોટીઝ હોય અને થોડોક ગેપ પડી જાય તો ડિવોટી ઓછા થઈ જાય. એટલે એસોસિએશન વગર, ભક્તોના સંગ વગર કળિયુગની અંદર ભક્તિ થવી એ ઇમ્પોસિબલ, નિયર ટુ ઇમ્પોસિબલ છે, શક્ય નથી. બરાબર. તો હંમેશા ભક્તોનો સંગ રાખવો, ભક્તોના એસોસિએશનમાં રહેવું. ચોથો અધ્યાય. તમે બધા સાધના ચાર્ટ સરસ રીતના મેનેજ કરો છો, સબમિટ કરો છો. મને પર્સનલી પણ બધા ઘણા બધા મોકલો છો અને મને જોઈને ખૂબ આનંદ થાય છે. આ જ રીતના આગળ પણ તમે સાધના ચાર્ટ ફરી અને મને મોકલતા રહેજો. મને રોજ મેસેજ કરો, મને કોઈ પ્રોબ્લેમ નથી. મને ખૂબ આનંદ થશે. ઓકે. જ્ઞાન યોગ, દિવ્ય જ્ઞાન, જેવું આ ચેપ્ટર નું નામ છે દિવ્ય જ્ઞાન અથવા જ્ઞાન યોગ. બરાબર. તો એ નામ પ્રમાણે આ ચેપ્ટર માંથી આપણે ઘણું બધું શીખવા જેવું છે. તો સ્ટાર્ટ કરી દઈએ. હમણાં આપણે સારાંશ લીધો હતો પેલા ચેપ્ટર નો. બરાબર. આપણે ત્રીજા ચેપ્ટર નો આ સારાંશ છે કે અર્જુનજીને ડાઉટ છે કે ભાઈ ત્યાગ કરવું કે કર્મ કરવું, નોલેજમાં જવું કે પ્રભુ એક્શનમાં જવું. તમે કહો છો કે ભાઈ
તું જ્ઞાન લે અથવા તો તું બરાબર બુક લઈને બેસી જા, તો અર્જુનજીને ડાઉટ છે કે ભાઈ જ્ઞાન યોગ એટલે કે ખાલી બુક વાંચી લેવી. એટલે એ કન્ફ્યુઝન નો પ્રશ્ન 3જા ચેપ્ટરની શરૂઆતમાં પૂછે છે. સેમ ક્વેશ્ચન પાછો 5મા ચેપ્ટરની શરૂઆતમાં આજ જે ક્વેશ્ચન છે રહેશે આગળ. ત્યાગ, કર્મ, નોલેજ અને એક્શન ને બેને પેરેલલ લઈને કઈ રીતના ચાલી શકાય? તો ભગવાન એના જવાબમાં નિષ્કામ કર્મયોગ સમજાવે છે. આગળ કર્મયોગ એક્ઝામ્પલ આપે છે કે જેવી રીતના શ્રેષ્ઠ જે ફોલો કરે છે એવી રીતના જે એને નીચે છે બધા ફોલો કરે છે. હું ભગવદ્ ગીતા વાંચીશ તો મારું બાળક ભગવદ્ ગીતા વાંચશે. તમે બધા ક્લાસ જોઈન કરો છો ને ભગવદ્ ગીતાનું પઠન કરો છો તો સેમ તમારા બાળકો ભગવદ્ ગીતાનું પઠન કરશે તમને જોઈને. તમારે એમને આંગળી પકડીને શીખડાવવાની જરૂર નહીં પડે. 1 મિનિટ. પછી ભગવાન આપણને સૌથી મોટા શત્રુ વિશે શત્રુ. પછી આજનો જે ચોથો એનો જે સારાંશ છે પણ આપણે ચેપ્ટર સ્ટાર્ટ કરવાનો છે. જે વિભાગ પહેલો છે, મારો વોઇસ ક્લિયર છે ને મંદિર પ્રભુ? યસ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે. એમાં ભગવાન વિશેનું જે ગુણાતીત જે જ્ઞાન છે એમના વિશે આપણને ભગવાન જણાવશે. ભગવદ્ ગીતાનો જે ઇતિહાસ છે એ આપણે જાણી શકીશું. બરાબર, ખૂબ મહત્વ છે. અને ગુરુ શિષ્ય પરંપરા કરવાની છે એ ભગવાનના મોઢેથી આપણે સાંભળીશું તો આપણે ગુરુ શિષ્ય પરંપરામાં આપણે વિશ્વાસ બેસશે. એટલે ભગવાન પોતે અહીંયા આવીને ગુરુ શિષ્ય પરંપરાનું ઇમ્પોર્ટન્સ આપણને સમજાવશે. ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જે જ્ઞાન છે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ, પ્રાગટ્ય, લીલાઓ વિશે સત્ય પ્રગટ કરે છે. આ સત્યો જાણીને કૃષ્ણનો આશ્રય લેનાર શુદ્ધ થઈ કૃષ્ણને પ્રાપ્ત કરે છે. કઈ રીતના? ગુરુ શિષ્ય પરંપરામાં આગળ વધીશું તો. હવે પેલો શ્લોક. શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાન અહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરીસ્વા કવે બ્રવીત. ભગવાન કે છે, હરે કૃષ્ણ, મ્યુટ રાખજો, કે મેં આ અમર વિદ્યા એટલે કે અવિનાશી જે યોગ વિદ્યાનો ઉપદેશ છે એ મેં પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો. વિવસ્વાને મનુષ્યના પિતા મનુને આપ્યો અને મનુએ આ ઉપદેશ છે ઈક્ષ્વાકુને આપ્યો. તમને બધાને એમ થાય કે ભાઈ અહીંયા ભગવાન છે વંશવલી કેમ ચાલુ કરે છે? ભાઈ મેં આમ કર્યું, મેં તેમ કર્યું, મેં આને આપ્યું, મેં આવું કેમ ચાલુ કરે છે? તો ભગવાન આપણને ગુરુ શિષ્ય પરંપરાનું ઇમ્પોર્ટન્સ સમજાવે છે આ શ્લોકની અંદર. બરાબર, અને કેટલું પુરાતન ઇતિહાસ છે એ આપણે આ ચેપ્ટર થી જોઈ શકીશું. નહીતર આપને તો બધાને એવું છે કે ભાઈ ભગવાન તો હમણાં દ્વાપર યુગમાં આવ્યા એટલે ઓલમોસ્ટ 5000 વર્ષ જેવો સમય લાગ્યો છે બસ. તો ભગવદ્ ગીતાને બધાને એવું છે કે ભગવદ્ ગીતાને 5000 વર્ષ જેટલો સમય થયો, પણ નહીં. ભગવાન તો અહીંયા એમ કે છે કે ભાઈ આ જે અવિનાશી જે જ્ઞાન છે એ સૌથી પહેલા મેં સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું છે. હવે સૂર્યદેવ વિવસ્વાન કોણ છે? સૂર્યદેવ વિવસ્વાન એટલે એ સમયના જે સૂર્ય ગ્રહ છે, જે બધા ગ્રહ મંડળોનો રાજા છે સૂર્ય ગ્રહ, એના જે રાજા છે એ સૂર્યદેવ વિવસ્વાન. વિવસ્વાન એ નામ છે. તો એક પોસ્ટ છે. તમે બહુ બધા પુણ્ય કર્મ કરો, ખૂબ પુણ્ય અર્જિત થાય તો તમને આવી પોસ્ટ મળી શકે. ઇવન બ્રહ્મા પણ એક પોસ્ટ છે. એમનું પણ એક જીવન છે એ પૂર્ણ થાય એટલે એમનો પણ નાશ થાય છે. સેમ વે સૂર્યદેવ એમનું પણ એક જીવન છે એ કહેવાય પૂર્ણ થાય પછી એમનો નાશ થાય છે. તો એક પોસ્ટ છે. બરાબર. તો ભગવાન કે છે સૌથી પહેલા એક જ્ઞાન મેં એમને આપેલું છે. કોને? સૂર્યદેવને, વિવસ્વાને. શું કામ એને આપ્યું? કારણ કે ગ્રહ મંડળોના રાજા છે તો એમની ફરજ છે કે એમની જે પ્રજાનું રક્ષણ કરવું. શેનાથી રક્ષણ કરવું? કામરૂપી જે સાંસારિક બંધનો છે એમાંથી એમને છોડાવવા. કામરૂપી, કામમાંથી. આપણે જોયું ને ભગવાને કીધું કે સૌથી મોટો શત્રુ તો કામ છે જે આપણી અંદર છે. તો આ જે રાજા છે એનું કામ આ છે. આનો મતલબ એવો થાય કે અત્યારના જે કઈ પીએમ છે, સીએમ છે, ધારાસભ્યો છે, જે કઈ નેતાઓ છે એને પેલા ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ લેવું જોઈએ અને વ્યાપક બનાવવું જોઈએ, એનો પ્રચાર કરવો જોઈએ. બરાબર, તો જ એ આપણું રક્ષણ કરી શકે. પણ એવું થતું નથી. એટલે જ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ધીમે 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 લુપ્ત થતું જાય છે. ઇવન બ્રહ્મ સંહિતાની અંદર પણ કહેવામાં આવે છે કે ભગવાન ના જે નેત્રો છે એનું પ્રતિનિધિત્વ કરે છે કોણ? સૂર્યદેવ છે. અને સૂર્યદેવ છે ભગવાનની દરેક આજ્ઞાઓનું પાલન કરી અને કહેવાય પરિભ્રમણ કરે છે. સૂર્યદેવ એની મરજીથી ચાલતા નથી, ભગવાનની અંડર કામ કરે છે. તો મહાભારતનો શાંતિ પર્વનો એક શ્લોક છે, હમણાં આપણે આગળ જોઈશું કે અહીં ઇતિહાસ આપ્યા. હવે આમાં ઈક્ષ્વાકુ છે એ કોને ખબર છે? ઈક્ષ્વાકુ કોણ છે? લેવલ 1 માં તમે જોઈ ગયા છો. મનુ તો બરાબર છે. ઈક્ષ્વાકુ કોણ છે? હરે કૃષ્ણ.
ના, તમને તો ખબર જ છે. હા, બોલો વંદિતા પ્રભુ. સલાજી બોલો. ના, તમને નથી બોલવા દેવાના. સૂર્યદેવ વંદિતાજી. જે છે એમના સૂર્યના વંશમાં પ્રભુ રામ આવ્યા હતા. કોણ બોલે છે? હરે કૃષ્ણ. ઈક્ષ્વાકુ છે એમના વંશમાં પ્રભુ રામ આવ્યા હતા. પ્રભુ રામના એ પરદાદા છે. હા, બરાબર છે. ઈશ્વાકુજી છે એમના વંશમાં પછી નીચે ભગવાન શ્રીરામ આવે છે. તો ઈશ્વાકુને આ આપેલું. હવે આપણે આ ચેપ્ટર શરૂઆત થાય એટલે આપણે કાળની બધી સ્લાઇડો જોવી પડશે. તમે લેવલ 1 માં પણ જોઈ હશે. કાળની જોઈ છે ને બધાએ? બરાબર, કે એમાં બ્રહ્માજીનું આયુષ્યને કમ્પેરિઝન કરી અને આપણે કાળ જે શાશ્વત છે, જે ઇટરનલ છે, એ આપણે જોતા હોઈએ છીએ. તો ઈશ્વાકુને આપ્યો તો ઈશ્વાકુજી છે એ રઘુવંશના રાજા હતા અને શ્રીરામના પૂર્વજ હતા. તો આપણે જોયું હતું કે કળિયુગની જે અવધિ છે એ 4,32,000 છે, દ્વાપર યુગ 8,64,000 છે, પણ એના ડબલ પછી એના 3 ગણા ત્રેતાયુગ ને 4 ગણું છે એ સતયુગ. તો શ્રીરામ છે એ દ્વાપર યુગમાં આવે છે, શરૂઆતમાં છે. બરાબર, તો દ્વાપર યુગ અને ત્રેતાયુગમાં આવે છે શ્રીરામ. તો ત્રેતાયુગ અને દ્વાપર યુગ એ બે નો ખાલી સરવાળો મારીએ ને તો 20 લાખ વર્ષ થાય. તેનો મતલબ એવો થાય કે ભગવાને 20 લાખ વર્ષ પહેલા આ જે જ્ઞાન છે એ ઈશ્વાકુ પાસે હતું. મતલબ આ પૃથ્વી ઉપર 20 લાખ વર્ષથી તો આ જ્ઞાન છે. એટલે હવે કોઈ એમ કે ભાઈ ભગવદ ગીતા છે તો 5,000 વર્ષ પહેલા જ છે અને એની પહેલા કૃષ્ણજીનું કોઈ અસ્તિત્વ નહોતું, તો તમે આ શ્લોક એને સમજાવી શકો, સંભળાવી શકો કે આદિપુરુષ છે, ગોવિંદમ આદિપુરુષમ બ્રહ્માજી કે છે. બરાબર, એટલે ભગવદ ગીતા છે કોઈ દુનિયાવી ગ્રંથ નથી. દુનિયાવી ગ્રંથ એટલે મારા જેવા કોઈ થોડું ઘણું વાંચીને પછી એવું માને કે નહીં આમાં મારે થોડુંક એડિટિંગ કરવાની જરૂર છે ને થોડાક મારા શબ્દો પણ હું એડ કરી દઉં, એવો આ ગ્રંથ છે નહીં. ભગવદ ગીતા છે વેદ તુલ્ય છે. જેમ આપણે વેદો છે, બધા વેદોને આપણે કોઈ પણ પ્રકારના માનવીય અર્થઘટન, બરાબર, એટલે એમાં ભેળસેળ વગર આપણે સ્વીકારીએ છીએ. તો સેમ વે વેદ તુલ્ય ભગવદ ગીતા છે. કોઈ પણ પ્રકારના ભાષ્ય, માનવીય ભાષ્ય ભગવાનનું એઝ ઇટ ઇઝ મળવું જોઈએ. આવા માનવીય કહેવાય અર્થઘટન વગર આપણે ભગવદ ગીતાને સ્વીકારવી જોઈએ, એવું ભગવાન આપણને આ શ્લોક દ્વારા ઇનડાયરેક્ટલી કહે છે કે મેં આને આપેલું છે, આને આપ્યું છે, આને આપ્યું છે, એના થ્રુ તમારે લેવાનું છે. ભગવદ ગીતા ઉપર ઘણા બધા ભાષ્ય લખેલા છે, તમને બધાને ખબર છે. કોઈ પરંપરામાં નથી આવતા છતાં એ લોકોએ ભાષ્ય લખેલા છે. મહાન મહાન માણસો છે. બરાબર, પછી આગળ કહે છે એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે નેહ મહતા યોગો નષ્ટ પરંતપ. એ રીતે અર્જુન આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ, તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. આ શ્લોકમાં આપણે ખબર પડે કે પદ્ધતિ કઈ છે, કઈ રીતના આપણે આ જ્ઞાન લેવાનું છે. તો ભગવાન પોતે અહીં કહે છે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત કરવાનું છે. આનું આપણે લેવલ 1 માં ઉદાહરણ જોયું હતું કે એક ઝાડવા ઉપર ફળ પાકે તો તમે પથ્થર મારીને ફળ લ્યો તો ફળ તમને તૂટેલું મળવાનું છે. એના કરતા તમે કોઈકની હેલ્પલેસ હોય, ઉપર ચડશે, ટોપલીમાં નાખીને આપે. તમે જોયું હતું ને લેવલ 1 માં સુંદર મજાનું એક્ઝામ્પલ, તો તમને એકદમ સરસ મજાના ફ્રૂટ મળે. સેમ વે ગુરુ શિષ્ય પરંપરા આ જ છે કે તમને એક્ઝેક્ટ જે ભગવાન જે બોલે છે એ નોલેજ તમને મળે. રાજર્ષિઓને પ્રાપ્ત થયું કે જેની અંદર રાજા અને ઋષિઓના બંનેના ગુણો હોય, એમને ભગવાને આ જ્ઞાન આપ્યું. ઘણા બધા એમ કે ભાઈ ભગવદ ગીતા તો ઘરડા માણસો માટેનું છે, ભાઈ 60 વર્ષ પછી જોઈશું જયારે નિવૃત્ત થઈ જશું ત્યારે. પણ ભગવાન એમ કે છે કે આ જ્ઞાન તો મેં રાજર્ષિઓને આપ્યું. રાજર્ષિઓ જેટલા બીજી તો આપણે છીએ જ નહીં, રાજા મહારાજાઓ જેટલા, બરાબર, એટલા બીજી નથી. આ મોટા મોટા સમ્રાટો હોય, કેટલો મોટો વહીવટ હોય, તો આ જ્ઞાન ભગવાન એને આપે છે. જરૂરી હશે તો આપતા હશે ને, નહીતર ભગવાન એમ ન કે નહીં તમે બધા રાજ કરી લ્યો પછી તમે નિવૃત્ત થાવ પછી મારી પાસે ભગવદ ગીતાનું જ્ઞાન લેવા આવજો, ત્યારે આની જરૂર છે. ના કે ભગવાન એવું. ભગવાન એવું નથી કહેતા. રાજર્ષિઓ એ રીતના જાણ્યું. મતલબ ભગવદ ગીતા જેટલી વહેલી આપણે સમજીએ એટલું ખૂબ જરૂરી છે. કારણ કે રાજર્ષિઓ બધા શાસન કરતા હોય, રાજા, તો એ જ્ઞાન છે એના જે પ્રજા છે, એના જે પ્રજા છે એના બુદ્ધિના લેવલ જેટલું છે એ મુજબ એને આપે. બાકી આ જ્ઞાન ક્યારે અસુરો માટે હતું ને. પ્રભુપાદજી ખૂબ સુંદર લખે છે કે આ જ્ઞાન ક્યારે અસુરો માટે નહોતું. કારણ કે અસુરો છે એ બધા એની ધૂનમાં એનો અર્થ કાઢશે અને એનો જે મૂળ ઉદ્દેશ્ય છે એ વેરવિખેર કરી નાખશે. તો ગુરુ શિષ્ય પરંપરાની ફરીથી સ્થાપવાની જરૂરિયાત ભગવાન કે છે અહીં પડે છે. કારણ કે લુપ્ત થઈ ગયેલું જણાય. શું કામ લુપ્ત થયું? કારણ કે પ્રીચિંગ નથી થતું, કોઈ શીખડાવતું નથી. બરાબર, અત્યારે તમે જો હમણાં ગવર્મેન્ટે એક સરસ મજાનો કહેવાય કે રૂલ્સ લાગુ પાડ્યો ગુજરાતમાં કે હવેથી ભગવદ ગીતા ભણાવવામાં આવશે. તો આપણા માટે ખૂબ ગર્વ લેવા જેવી વાત છે, ખૂબ જ ગર્વ લેવા જેવી વાત છે. અત્યાર સુધી આપણે કોઈ દિવસ ભગવદ ગીતા આપણા બાળકોએ જોઈ જ નથી, એમ કહી શકાય, જોઈ જ નથી.
અને જેને જોઈ છે ને એ બધાના મંદિરમાં સરસ મજાના કવરમાં રેપ કરીને રોજ અગરબત્તી થાય છે. આનાથી વિશેષ ભગવદ્ ગીતા વાંચવા વાળા અને વાંચીને પણ જીવનમાં ઉતારવા વાળા માણસો 0.001% માણસો હશે કે જે ભગવદ્ ગીતા વાંચે છે, ભગવાનને સમજે છે અને ભગવાનના જે ઉપદેશો, જે આદેશો છે, કોઈ પણ પ્રકારના અર્થઘટન વગર એના જીવનમાં ઉતારવા આવા માણસો ખૂબ જ ઓછા છે. તો એક શરૂઆત આપણી ગવર્મેન્ટે ખૂબ સારી કરી છે એવું કહી શકાય. બરાબર. તો જ્યારે આપણી ભગવદ્ ગીતા નહોતી યથારૂપ, એની પેલા ઢગલાબંધ આવૃત્તિ, આ જે આપણી ભગવદ્ ગીતા, બીજી ભગવદ્ ગીતાઓ ઘણી બધી હતી, ઇંગ્લિશમાં તો ઢગલાબંધ આવૃત્તિઓ હતી, પણ એ કઈ ગુરુ શિષ્ય પરંપરા મુજબ હતી નહીં. બધામાં પોતપોતાના અર્થ ભગવદ્ ગીતા ઉપર ભાષ્ય લખે ને પછી એમાંથી જે રોયલ્ટી આવે એ બેઠા બેઠા ખાય. ઘણા બધા સંતો પણ એવા છે, મોટા મોટા કથાકારો એવા છે, મોટી મોટી કથા કરે, ખૂબ પૈસા કમાય, પણ ક્યારેય સમજાવે નહીં કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે. કારણ કે ભગવાન વારંવાર ભગવદ્ ગીતામાં કહે છે કે હું તમારો પિતાજી છું. બરાબર. હું પૂર્ણ પુરુષોત્તમ છું. ભગવાન પોતે કહે છે, બ્રહ્માજી પોતે કહે છે, શિવજી પોતે કહે છે. કોઈ કથાકાર આપણને સમજાવતું નથી કે ભગવાન કૃષ્ણ છે, દેવી દેવતાઓ એની અંડરમાં છે. કોઈ દી કોઈ સમજાવતું નથી. બધા ભગવાનના નામે પૈસા કમાય છે. બરાબર. બધાનું પતન થાય છે. અલ્ટિમેટલી બધાનું પતન થાય છે. તો ચાર પરંપરા, મુખ્ય 4 પરંપરાઓ છે. ભગવાનનું જ્ઞાન એઝ ઇટ ઇઝ લેવા માટેની 4 પરંપરા છે, પદ્મ પુરાણમાં આપેલું છે. તો ભગવાને 4 પેલા બ્રહ્માજીને આપે છે, લક્ષ્મીજીને આપે, મહાદેવજીને આપે અને 4 કુમારો, સનત કુમાર, 4 કુમાર બ્રહ્માજીના પુત્રો. તો બ્રહ્માજીથી આવે છે મધ્વાચાર્ય, અને મધ્વાચાર્યની સીધી લીટીમાં આપણે બધા આવીએ છીએ. બરાબર. જે કઈ બ્રહ્માજી થી મધ્વાચાર્ય છે. બરાબર. એના પછી 22મા નંબર ઉપર ચૈતન્ય મહાપ્રભુજી આવે અને 32માં આપણા પ્રિય શિલા પ્રભુપાદજી આવે છે કે જેના દ્વારા આપણને જ્ઞાન છે પ્રાપ્ત થાય. તો શિલા પ્રભુપાદજીના ગુરુના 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 ગુરુ, આ રીતના તમે આગળ વધો તો 32મા નંબર ઉપર કૃષ્ણજી આવી જાય. તો આ સાચી પરંપરા છે કે એ જ્ઞાનના ગુરુના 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 ગુરુ જે છે કૃષ્ણજી હોવા જોઈએ. તો જ તમે એ જ્ઞાન સાચી જગ્યાએથી લો છો. હંમેશા યાદ રાખવાનું. તો બ્રહ્મ સંપ્રદાય એટલે મધ્વાચાર્ય સંપ્રદાય, મધ્વ સંપ્રદાય, એમાં જ આપણો સંપ્રદાય આવે છે. બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય આપણા સંપ્રદાયનું આખું નામ છે, બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. પછી શ્રી સંપ્રદાય, એમાં રામાનુજાચાર્ય આવે છે. પછી શિવ સંપ્રદાય અથવા રુદ્ર સંપ્રદાય પણ કહેવામાં આવે છે, એમાં વિષ્ણુ સ્વામી આવે છે. અને કુમાર સંપ્રદાય અથવા નિંબાર્ક સંપ્રદાય પણ કહેવાય, કારણ કે એમાં નિંબાર્ક આચાર્ય આવે છે. તો આ રીતના આ જ્ઞાન આપણે લઈ શકીએ. પરંપરાનું મહત્વ શું છે હમણાં આપણે જોયું કે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ના જોઈએ, એઝ ઇટ ઇઝ મળવું જોઈએ. કોઈ પણ પ્રકારના અર્થઘટન એમાં ચાલે નહીં. ભગવાન જેમ બોલે એ જ શબ્દ હોવા જોઈએ. કાલ હું 2 ભગવદ્ ગીતાનું કમ્પેરિઝન કરતો હતો. એક મારી પાસે બીજી ભગવદ્ ગીતા છે, એક આપણી છે. હું તમને વાત કરીશ. બરાબર. એના અર્થોમાં કેટલો ફેર હોય છે અને તમને કેવી રીતના અલગ દિશામાં આખી લઈ જાય ભગવદ્ ગીતા. બરાબર. તો ભગવદ્ ગીતા ભગવાનની કરુણાથી સમજવું જોઈએ. એવું નહીં કે હું કહેવાય કે આટલો બધો ભણેલો છું, તું ભગવદ્ ગીતા વાંચી લઉં અને મને સમજાઈ જાય. નેવર. કોઈ દિવસ ને. આજે ભગવાન કહેશે કે મારો ભક્ત ને મિત્ર છો ને અર્જુન, એટલે તું આ સમજી શકે છો. તો સૌથી પહેલી ક્વોલિફિકેશન એ છે કે આપણે ભગવાનના ભક્ત અને મિત્ર બનીશું તો જ આપણે ભગવદ્ ગીતા સમજીશું. એની યોગ્ય લાયકાત એ જ છે. તો કાળ વિશે હું તમને ટૂંકમાં કહી દઉં છું. આ તમે લેવલ 1 માં ભણી ગયા છો. જો તમને ખ્યાલ ન હોય તો ફરીથી લેવલ 1 11 તારીખે ચાલુ થાય છે, પ્લીઝ જોઈન કરજો. બરાબર. તો કાળમાં સૌથી નીચે કળિયુગ છે, 4,32,000 વર્ષ. બાજુમાં દ્વાપર યુગ, એના પછી ત્રેતા યુગ, એની પેલા સતયુગ. ચારેય યુગ ભેગા થાય એને દિવ્ય યુગ કહેવાય. અને આવા 71 દિવ્ય યુગ ભેગા થાય એને કહેવાય મન્વંતર. બરાબર. અને આ જે છે, બરાબર, 4 યુગ ને દિવ્ય યુગ કહેવાય. 71 જે દિવ્ય યુગ ભેગા થાય એને એક મન્વંતર કહેવાય, એક મનુનું આયુષ્ય. અને આવા જે 14 મન્વંતર અને એની જે 15 સંધ્યા હોય ભેગી થાય ત્યારે એક કલ્પ થાય. અને 36,000 કલ્પ એ બ્રહ્માજીનો દિવસ છે. એટલે બ્રહ્માજીનું આયુષ્ય તમે વિચારો કેટલું બધું છે. આમાં તમે જો 155.52 ટ્રિલિયન વર્ષ છે. આટલા તો વર્ષ એના વીતી ગયા છે. 50% છે. આનું ડબલ કરવું એટલું બ્રહ્માજીનું આયુષ્ય છે. બરાબર. તો આ ઉપરથી હમણાં આપણે જોયું કે સાબિત થાય છે કે 20 વર્ષથી તો આ ધરાતલ ઉપર ભગવદ્ ગીતા છે. અને 12 કરોડ વર્ષ પહેલા તો શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન વિવસ્વાનને ભગવાને આપેલું છે. 12 કરોડ વર્ષ પહેલા. કોઈ એમ કે 5,000 વર્ષ પહેલા ભગવદ્ ગીતા આવી તો એમને આ શ્લોક કહેવાનું. જો મહાભારતના સ્કંદ પર્વની અંદર છે 348માં સ્કંદમાં જે 51-52મો આ શ્લોક છે.
કે ત્રેતાયુગની શરૂઆતમાં પરમાત્મા સાથેના સંબંધનું આ વિજ્ઞાન વિવસ્વાન દ્વારા મનુને પહોંચાડવામાં આવ્યું શરૂઆતની અંદર. તો ત્રેતાયુગની શરૂઆત, તો અહીં જુઓ સરવાળો મારેલો છે, ત્રેતા અને દ્વાપર 5 ગુણ્યા 4,32,000 એટલે ઓલમોસ્ટ 21,60,000 વર્ષ થાય. તો આપણે નિયર અબાઉટ 20 લાખ વર્ષ પકડીએ તો પૃથ્વી ઉપર 20 લાખ વર્ષથી છે. આ મહાભારતના શ્લોક ઉપરથી આપણે કેલ્ક્યુલેશન કાઢ્યું છે કે 20 લાખ વર્ષથી ભગવદ ગીતા આ પૃથ્વી ઉપર છે. તો આ તો મોટા ભાગનાને ખબર નથી હોતી. બધા એમ કે કૃષ્ણજી હમણાં એવા ને બસ છેલ્લે ભગવદ ગીતા એને આપી. નહીં, 20 લાખ વર્ષથી તો ખાલી પૃથ્વી ઉપર છે. એની પહેલા તો આવા યુગો, તો આ તો પાછું કહેવાય કે રૂપાંતર છે. વારંવાર આ સાયકલ તો ચાલુ જ છે. બરાબર, એવું નથી કે એક જ વખત આ 4 યુગ આવી ગયા. નહીં, આ તો સાયકલ કન્ટિન્યુ ચાલુ છે. બરાબર, બ્રહ્માજીની 1 સેકન્ડની સામે 1 લાખ વર્ષ છે. બરાબર, બ્રહ્માનો 1 સેકન્ડ થાય બ્રહ્માજીનો, અને આપણા 1 લાખ વર્ષ થાય. આના ઉપર એક સુંદર ઘટના આપણે લેવલ 1 માં જોઈ હતી. તો આગળ વધીએ. હવે કાળ, જનરલી કાળ આપણે શું કામ સમજવું જોઈએ? તો આપણે ખબર પડે કે એક તો કાળ છે શાશ્વત છે, અને આપણી ચેતના છે ખરેખર ક્યાં લગાડવાની છે, આપણી બુદ્ધિને ક્યાં લગાડવાની છે. આપણે એવું માનીએ કે આ એક જ જીવન છે ને બસ મજા કરી લઈએ, આના મૃત્યુ પછી કઈ ખબર નથી શું હોય કે નહીં. પણ ભગવાન એ કાળની શાશ્વતતા આપણને એટલા માટે સમજાવે કે જો યોગ્ય જગ્યાએ આપણી ચેતના લગાડીશું આ જીવનમાં, બરાબર, તો જ આપણે ધામમાં જઈ શકશું, નહીતર ફસાઈ જઈશું. આ ચક્કરની અંદર આપણે પીસાઈ જઈશું. બરાબર, એટલે કાળનું સ્લાઇડ લેવાનું કારણ એ છે. પછી 3જા શ્લોકમાં કહે છે કે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને પાછો કહું છું. ભગવાન કે મેં વિવસ્વાને કીધું, અત્યારે હું તને પાછો કહું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને તું સમજી શકીશ. ભક્તો અસી મેં સખા ચેતી, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન સર્ટિફિકેટ આપે છે, તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે. તો આપણે સમજવું જોઈએ આ એની મિનિમમ આપણી ક્વોલિફિકેશન છે કે આ ક્વોલિફિકેશન હોય તો ભગવદ ગીતા આપણે સમજી શકીશું. ભગવાનના ભક્ત થઈશું અને ભગવાનના મિત્ર એટલે ભગવાનને આપણે આપણા ટોપ મોસ્ટ વેલ વિશર સમજીશું કે નહીં, મારે કાંઈ પણ જરૂર પડે છે કૃષ્ણ મારી પાછળ, મારે ચિંતા કરવાની જરૂર નથી. એને ખબર છે મારી જે ઈચ્છાઓ છે, કૃષ્ણને ખબર છે, કારણ કે આપણા હૃદયમાં ભગવાન બિરાજે છે. આપણે આગળ પણ શ્લોકમાં જોઈશું, ભગવાન બહુ ક્લિયરલી કે હું તમારા હૃદયમાં બિરાજું છું. તો એને ખબર હોય ને આપણી ઈચ્છા અને આપણી યોગ્યતા અને આપણી લાયકાત. તો આપણે એને શરણાગત થઈશું, એટલે આપણે એને ટોપ મોસ્ટ વેલ વિશર માનીશું, તો આપણે ભગવદ ગીતા સમજાશે. બાકી સમજાય નહીં. ઘણા બધા એમ કે મેં લેવલ 5 વાર કરી દીધું છે, લેવલ 2 મેં કર્યું, પણ મને ભગવદ ગીતા સમજાતી નથી. પણ નહીં સમજાય જ્યાં સુધી તમે ભગવાનના ભક્ત નહીં બનો, ત્યાં સુધી ભગવાનની સેવા નહીં કરો, ત્યાં સુધી ભગવાનના હરિનામનું જાપ નહીં કરો, અને ભગવાનના ટોપ મોસ્ટ વેલ વિશર નહીં સમજો, ત્યાં સુધી મહાન માણસો, કેવાતા મહાન માણસો, વિદ્વાન માણસો, ભગવદ ગીતા ઉપર ભાષ્ય લખ્યું છે, એને ભગવદ ગીતા નથી સમજાણી. તમે એનું ભગવદ ગીતા ને આપણી ભગવદ ગીતાની કમ્પેરિઝન કરો, તમને ખ્યાલ આવી જશે. તો મિનિમમ ક્વોલિફિકેશન હોય ને, ધારો કે ડોક્ટર બનવું હોય તો ભાઈ સાયન્સ લેવું જ પડે. એવું ના ચાલે કે ભાઈ તમે આર્ટ્સ કરો અને તમને ડોક્ટરમાં મેડિકલ સાયન્સમાં તમને એડમિશન મળે, ના મળે. તો સેમ ભગવદ ગીતા વાંચવી, તમારે ભક્તને મિત્ર બનવું જ પડશે. એનું મિનિમમ ક્વોલિફિકેશન છે. એવું તમે માનશો કે નહીં હું ભગવાન સાથે ઈર્ષાઈ કરીશ ને ભગવાનની બધી લીલાઓમાં મને શંકા પણ હશે અને તોય હું ભગવાનને સમજી પણ લઈશ, તો એ પોસિબલ નથી. પ્રભુપાદજી આના ભાવાર્થમાં સમજાવે મનુષ્યના 2 વર્ગો હોય, એક અસુર હોય અને એક ભક્ત હોય. બરાબર, ભક્ત હોય સુપાત્ર છે ભગવદ ગીતાનું જ્ઞાન લેવા માટે, અસુર છે એને કોઈ દી ભગવદ ગીતા સમજાવવાની નથી, અને એનું મોસ્ટલી પતન થવાનું છે. બરાબર, આપણે 7મ 8મ આવે એટલે વોટ્સએપમાં હું બધાના મેસેજ જોતો હોય, ઘણા બધા લખે લોફર કાનુડો, બરાબર, કે ભાઈ લવ ગુરુ કાનુડો, આવું બધું લખે. ભગવાનની મહત્વ જ ખબર નથી. આપણા હિન્દુઓના બાળકોને, નાના બાળકોને તમે પૂછો કે કૃષ્ણજીના પિતાજી કોણ, કૃષ્ણજીનો જન્મ ક્યાં થયો, ખબર જ નથી. આ આપણી અધોગતિ છે. આપણે આપણા બાળકોને આપણું જ્ઞાન નહીં આપીએ તો આપણું પતન નિશ્ચિત છે. તો આગળ કે છે અર્જુન કે છે, અર્જુનને થોડોક ડાઉટ આવે છે. ભાઈ અર્જુન એમ થાય છે કે ભાઈ આપણા બેનો તો જન્મ સાથે થયો, ભગવાન તમે આપણે 2 મામા ફોઈના કહેવાય ભાઈઓ છીએ, હું તો તમારો મિત્ર છું, તમે નાનાથી મોટે મારી સાથે ત્યાં મને ખબર છે, અને તમે એમ કહો છો કે વિવસ્વાનને તમે આ જ્ઞાન આપ્યું છે 20 કરોડ વર્ષ પહેલા, 12 કરોડ વર્ષ પહેલા, કેવી રીતના? ડાઉટ આવે છે. બહુ શાંતિથી સાંભળીએ ને તો ડાઉટ આવે. બરાબર, એટલે કે છે કે આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ પ્રાચીન કાળમાં થયો. એટલે આપનો જન્મ હમણાં થયો, વિવસ્વાન તો પ્રાચીન કાળમાં થઈ ગયા. તો પછી હું કેવી રીતના સમજુ ભાઈ પ્રાચીન કાળમાં આપે એમને આ વિદ્યાને ઉપદેશ આપ્યો? એકચ્યુઅલી આ
ડાઉટ અર્જુનજીનો છે જ નહીં, આ ડાઉટ આપણો છે, તમારો ને મારો ડાઉટ છે. અર્જુનજી જો આ પ્રશ્ન ના પૂછે જ ને તો આપણે જ કહીએ કે ભાઈ થોડું હોય, કૃષ્ણ હમણાં થયા દ્વાપર યુગમાં, અમને ખબર છે, અમે તો વાંચીએ છીએ, મહાભારત સિરિયલમાં જોઈએ છીએ અમે, બરાબર. જનરલી આપણે બધાનું જ્ઞાન સિરિયલ પૂરતું લિમિટેડ છે, આપણે શાસ્ત્રો ખોલવા જ નથી ને, એટલે આપણે સિરિયલમાં જોઈને આપણું જ્ઞાન વધારીએ છીએ, બરાબર. તો આ શ્લોક ઉપરથી એ પણ આપણે ખબર પડે કે પ્રશ્ન પૂછવાની કેટલી બધી કહેવાય મોકળાશ છે. ભગવદ્ ગીતા એક જ એવો ગ્રંથ છે કે જેમાં વન વે કોમ્યુનિકેશન નથી. બીજા બધા ગ્રંથો તમે લઈ લો, ગુરુજી બોલતા હોય અથવા કોઈ સંત બોલતા હોય અને સામેવાળાને ખાલી એક્સેપ્ટ કરવાનું, સાંભળવાનું, નથિંગ. પણ અહીંયા અર્જુનજીને ડાઉટ આવે તો ફટ કરતા અર્જુનજી પૂછે, એકચ્યુઅલી આપણા માટે પૂછે, ડાઉટ અર્જુનજીનો છે જ નહીં. હું તમને અત્યારે એમ કહું કે શ્રીમદ ભાગવતમ ની અંદર લખેલું છે ભગવાનના 22 અવતારો છે, અથવા તમને બધાને જે ખબર છે 10 અવતારો છે, પણ એમાં કૃષ્ણ છે એ સુપ્રીમ છે, બધાની ઉપર છે, તો અડધા મારી સાથે અત્યારે એગ્રી ના થાય. અથવા હું તમને એમ કહું કે ભગવાન જ એક જ છે, ભગવાન એટલે એક જ છે, કૃષ્ણ છે, તો અડધા મારી સાથે હમણાં એમ કે નહીં, અમે તમારી સાથે એગ્રી નથી. કારણ કે શાસ્ત્રો વાંચીએ, શ્રીમદ ભાગવતમ વાંચીએ, ભગવદ્ ગીતાને સમજીએ તો જ આ વસ્તુનો ખ્યાલ આવે. તો જે લોકોને વિશ્વાસ નથી કે ભગવાન છે એ કૃષ્ણ છે, અને જેને પસંદ નથી કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે, ઘણા પોતપોતાના પૂર્ણ પુરુષોત્તમ અત્યારે બનાવી દીધા છે ઘણા બધા સંપ્રદાયોમાં, બરાબર. તો આ બધા માણસો માટે જ આ અર્જુનજી છે એ અહીંયા જવાબ માગે છે. અને જવાબ કોની પાસે માગે છે? ભગવાન સ્વયં પાસેથી, બરાબર. હમણાં અર્જુનજી એનો જવાબ આપી શકતા હતા. અર્જુનજી ભગવાનના શાશ્વત ભક્ત છે, એવું નથી કે અર્જુનજીને ખબર નથી કે એ પૂર્ણ પુરુષોત્તમ છે. કારણ કે 10મા અધ્યાયમાં અર્જુનજી કહે છે કે મને ખબર છે કે તમે પરમ બ્રહ્મ, પરમ ધામ, પરમ પવિત્ર ભગવાન તમે છો. 10મો અધ્યાય 22મા શ્લોકમાં અર્જુનજીને ખબર છે, એ કહે છે આગળ. પણ આ પ્રશ્ન જે છે એ આપણા માટે છે, નાસ્તિકો માટે છે, માયાવાદીઓ માટેનો પડકાર જે છે ને એના માટે જ છે. અને ભગવાનના મોઢેથી જ અર્જુનજી બોલાવે છે. બાકી સામાન્ય માણસોને શું છે કે દેવકી પુત્ર કૃષ્ણ હમણાં દ્વાપર યુગમાં આવ્યા હતા, બરાબર. આનાથી વિશેષ કોઈને કઈ ખબર હોતી નથી. ભગવદ્ ગીતા વાંચે તો ખ્યાલ આવે, બરાબર. તો વિવસ્વાન ને શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન કેવી રીતે આપ આપી શકો? હમણાં આપણે ચર્ચા થઈ. અહીંયા ભગવાન કે છે કે પરંતપ તરીકે અર્જુનજીને બોલાવે છે, બધા શત્રુઓનો નાશ કરનાર. આગળ શ્રી ભગવાન કહે છે કે હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, મારે તો એ બધાનું સ્મરણ છે, પણ હે પરંતપ તમને એમનું સ્મરણ નથી, અને યાદ છે તને યાદ નથી. આ શ્લોક ઉપરથી ખબર પડે કે આપણા ને ભગવાનમાં અંતર શું છે. તો ભગવાન પણ નિત્ય છે, ઇટરનલ છે. આપણા આત્મા પણ ઇટરનલ છે, નિત્ય છે. ભગવાન પણ ચેતના, પણ એ સુપ્રીમલી ચેતના, સુપ્રીમલી કોન્શિયસનેસ છે. આપણામાં પણ ચેતના છે, પણ આપણામાં ફરક ક્યાં છે? તો ભગવાનને બધું યાદ છે. ભગવાન ક્યારેક સત્તાવેશ અવતારમાં આવે, ધારો કે પરશુરામ તરીકે આવે, દુષ્ટ દમન શક્તિઓ લઈને આવે પરશુરામ તરીકે, તો ભગવાનને યાદ છે કે હું આવ્યો તો પરશુરામ તરીકે. ભગવાન શ્રીરામ તરીકે આવે તો ભગવાનને યાદ છે, બરાબર. ભગવાન વિવસ્વાનને 12 કરોડ વર્ષ પહેલા જ્ઞાન આપે, ભગવાનને યાદ છે, મેં આપેલું છે. પણ આપણને કોઈ પૂછે ભાઈ કાલ બપોરે શું જમ્યા હતા, આપણને યાદ નથી. આ ફરક છે, બરાબર. ભગવાન 3 ગુણોથી પર છે, આપણે ગુણાધીન છીએ. ભગવાન છે માયાના પતિ છે, હમણાં કે છે આપણે માયાથી આવૃત છીએ. બ્રહ્મ સંહિતાની અંદર વાંચો 5મો શ્લોક, લગભગ 5મો અધ્યાય 33મા શ્લોકમાં છે અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પૂર્ણમ પુરુષમ નવ યૌવનમ છે. અદ્વૈતમ છે, એક જ છે, અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ વેદેશુ દુર્લભમ અદુર્લભમ. આત્મભક્તો ગમે એટલા વેદ વાંચી લો તોય ના સમજાય, ભક્તિ ના કરો તો ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. આ બ્રહ્માજી કે છે કે એવા ગોવિંદને હું ભજું છું, જે આદિ પુરુષ છે, જે અચ્યુત છે, જે અનાદિ છે, જે અનંત રૂપે વિસરેલા છે, છતાં એના મૂળ રૂપે જે છે એ જ શ્રી કૃષ્ણ કેવા છે? નિત્ય છે. અને એવું નથી કે આદિ છે એટલે મોટી દાઢી થઈ ગઈ છે, માથે સફેદ વાળ થઈ ગયા છે, નહીં. નવ યૌવનમ ચ, બ્રહ્માજી કે છે નવ યૌવનમ છે, નવ યૌવન. કારણ કે યુદ્ધ થતું હતું તો ઓલમોસ્ટ ત્યારે કૃષ્ણજીની જે એજ છે એ ઓલમોસ્ટ લગભગ 85 વર્ષ ઓલ્ડ હતા. એમના પૌત્રો હતા, એમના દીકરાના દીકરા હોય ત્યારે હતા. પણ છતાં તમે જોવો તો સુંદર મજાના 17-18 વર્ષના હોય, યંગ હેન્ડસમ બોય, એવા કૃષ્ણજી હતા આપણા, બરાબર. કારણ કે ભગવાન છે. આગળ હજી બ્રહ્મ સંહિતામાં આવે છે કે રામાદિ મૂર્તિ શુકલા નિયમેન તિષ્ઠમ નાના અવતારમ અક્રોધ ભુવને સુકિંતુ. એટલે ભગવાન તમારા રામ અવતાર થઈ ગયા છે, નરસિંહ અવતાર થઈ ગયા, ઘણા બધા અવતાર, બીજા બધા અંશો અવતારો થઈ ગયા છે, પણ કૃષ્ણ નામથી સુપ્રસિદ્ધ છે એવા આદિ પુરુષ તમે છો, દિવ્ય તમે છો, મૂળ રૂપ તમે છો.
અને એવા ગોવિંદને હું ભજું છું, આવું બ્રહ્માજી કે છે. બરાબર. અહીંયા ભગવાન પરંતપ તરીકે બોલાવે છે. આનો અર્થ એવો થાય કે ભગવાન ઇનડાયરેક્ટલી કેવા માગે છે કે કદાચ ભૌતિક જીવનમાં પણ તમે ખૂબ આગળ વધી જાઓ, પરંતપ. બરાબર. એટલે પરંતપ એ સમય બધા દુષ્ટોનું દમન કરનાર, બધાને અત્યંત બળવાન. બરાબર. એનો અર્થ અત્યારે લઈએ કે તમે કદાચ ગમે એટલા મોટા વિદ્વાન પણ થઈ જાઓ તો પણ તમે ભગવાનની સમકક્ષ અથવા મારી સમકક્ષ બની શકો નહીં, કારણ કે મને બધું યાદ રહે છે, તમને યાદ રહેતું નથી. અચ્યુત, ભગવાન અચ્યુત. ભગવાન ભૌતિક જગતમાં આવે, ભૌતિક જગત સાથે જોડાય તો પણ ભગવાનને કઈ વિસ્મરણ થતું નથી. અને આ બધું સમજી શકે કોણ? ભક્તો. અભક્તોનું આ સમજવાની લાયકાત નથી. આગળનો શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અજો અપી સન અવ્યય આત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામ આત્મમાયયા. અજો એટલે હું અજન્મા છું. બરાબર. અવ્યય હું અવિનાશી છું. આપણે પણ, આપણો આત્મા પણ અજન્મા છે અને આપણો આત્મા પણ અવિનાશી છે. થોડું થોડું આપણામાં અને ભગવાનમાં સેમ છે, ગુણોમાં સમાનતા છે, ક્વોન્ટિટીમાં નથી. તો છતાં ભગવાન છે બધાના સ્વામી છે. બરાબર. પણ આપણું શરીર છે એ વ્યય થાય છે. ભગવાન એમ કે છે કે મારું અવ્યય, મારું વ્યય. આપણું તો શરીર દરેક સેકન્ડે નાશ પામે છે. આમાં ડોક્ટર મિત્રો છે, બધાને ખબર છે કે આપણા સેલ છે, શરીરના સેલ છે, દરેક સેકન્ડે ડેમેજ થાય છે, નવા સેલ આવે છે, ડેમેજ થાય છે. શરૂઆત બરાબર ચાલુ જ છે. ભૂતા નામ ઈશ્વરો અપી સન, બધાનો હું જ સ્વામી છું. ભૂતા નામ, દરેક ભૂતો, દરેક જીવો. ભગવાન કહે છે અહીંયા કે દરેક જીવો, સર્વ જીવોનો સ્વામી હું છું. બધા આવી ગયા, દેવી દેવતાઓ આવી ગયા. બરાબર. 84 લાખ યોનિઓ આવી ગઈ, બધું આવી ગયું. શું કામ ભાઈ? ભગવાનને માર્કેટિંગની જરૂર છે? નહીં. પણ ભગવાન છે આપણા પિતાજી છે. આપણા પિતાજી હોય, આપણા બાપ હોય, તો આપણો બાપ હોય આપણને એમ કે હું તારો બાપ છું. થોડાક મારા શબ્દો કદાચ તમને કડવા લાગે, પણ આપણો બાપ એમ કે હું તારો બાપ છું. તો એમાં ખોટું નથી, એ કહી શકે. આપણે ભૂલી જાય ને તો એક થોડા કડક શબ્દોમાં કહી શકે કે હું તારો બાપ છું, બીજા આગળ જવાની જરૂર નથી. એટલે ભગવાન અહીંયા વારંવાર આખી ભગવદ ગીતામાં ઘણી જગ્યાએ કહે છે ભૂતાનામ ઈશ્વરો સત્ય. બરાબર. ભૂતાનામ ઈશ્વરો અપી સન. માર્કેટિંગની જરૂર નથી, પણ આપને બોલાવે છે, આપણને પ્રેમ કરે છે. બાકી એને જરૂર નથી. સહસ્ત્ર લક્ષ્મીઓની સેવામાં છે. સહસ્ત્ર, એક લક્ષ્મી નહીં, સહસ્ત્ર, હજારો લક્ષ્મીઓની સેવામાં છે. છતાં આપણને પ્રેમ કરે છે એટલે આપણને બોલાવે છે. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય. પ્રકૃતિ છે એ ભગવાનના કંટ્રોલમાં છે, જ્યારે આપણે બધા પ્રકૃતિના કંટ્રોલમાં છીએ. ક્યારે વરસાદ, ક્યારે મૃત્યુ, ક્યારે જન્મ. બરાબર. એ આપણા હાથમાં નથી, ભગવાનના હાથમાં છે. સંભવામી આત્મ માયયા. ભગવાન કહે છે દરેક યુગની અંદર હું મારા મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. સંભવામી આત્મ માયયા એટલે હું મારી માયાથી. ઘણા આ શબ્દનો અર્થ એવો કરે કે સંભવામી આત્મ માયા એટલે ભગવાન છે માયામાં આવી ગયા અને બસ પછી જન્મ લીધો અને માયામાં ફસાઈ ગયા. નહીં. આત્મ માયયા. આત્મ માયા એટલે કે હું મારી માયા દ્વારા પ્રગટ થાઉં છું. બે પ્રકારની માયા છે. બરાબર. બે પ્રકારની માયા, એક યોગ માયા છે અને એક મહામાયા છે. યોગ માયા છે ભગવાનની ઇટરનલ એસોસિએટ જે રાધાજી છે, એમનો જ વિસ્તાર છે યોગ માયા. તો ભગવાન એ યોગ માયા દ્વારા. આત્મ માયા, ભગવાનને ક્યાં પ્રગટ થવું છે ભગવાન પોતે નક્કી કરે. ભગવાનના માતા પિતા કોણ છે, સ્થાન કયું છે, જગ્યા કઈ છે, બધું નક્કી કરી શકે. આપણે નક્કી કરી શકીએ નહીં. પછી મૂળ રૂપમાં પ્રગટ થાવ છું. ભગવાનના ઘણા બધા અવતાર થાય. રામ અવતાર થાય, નરસિંહ અવતાર થાય, વામન અવતાર થાય, મત્સ્ય અવતાર થાય, પણ મૂળ રૂપ એ છે કૃષ્ણ. બરાબર. મૂળ રૂપમાં અવતરિત થઉં છું એટલે કે મારું શરીર દિવ્ય છે, સેમ શરીર લઈને આવું છું. ભલે તમને દેખાવ જુદો લાગે, કારણ કે આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે, દેખાવ આપને જુદો લાગે, પણ ભગવાનનું શરીર અને ભગવાનના દેહમાં કોઈ ફરક નથી. એક્ઝામ્પલ તમને આપું, અમિતાભ બચ્ચન હોય તો ઘણા બધા મૂવી કરે, તો એકમાં ડોન નો રોલ કરતા હોય, એકમાં શહેનશાહ નો રોલ કરતા હોય, પણ જયા ભાદુરીના પતિ તરીકે અમિતાભ બચ્ચન, તો એનો ઓરિજિનલ ફોર્મ છે. તો કૃષ્ણજીનું ઓરિજિનલ ફોર્મ એ કૃષ્ણ છે, ભલે એના ઘણા બધા અવતારો છે. બરાબર. પછી ભગવાન કે મૂળ દેહમાં જ પ્રગટ થાવ છું. આપણે બધા મૂળ દેહમાં પ્રગટ નથી થતા, દરેક વખતે આપણે દેહાંતર કરીએ આપણા કર્મો મુજબ. બરાબર. અવિનાશી છે. હમણાં જોયું, બાલ્ય અવસ્થામાંથી ભગવાન કુમાર અવસ્થામાં જાય, યુવા અવસ્થામાં જાય, પછી એવું લાગે કે એની ઉંમર વધતી જ નથી, કેમ રે. આદ્યમ પુરાણમ પુરુષમ નવ યૌવનમ ચ. તો ભગવાનનું જે પ્રાગટ્ય અને ભગવાનનું તિરોધાવ, બરાબર, તિરોધાન, બરાબર, તો એ બંને કેવું છે, દિવ્ય છે. સૂર્ય ઉગે ને સૂર્ય અસ્ત થાય એવું છે કે આપણને એમ થાય કે સૂર્ય અસ્ત થઈ ગયો ને અહીંયા ઉગી ગયો. હકીકતે સૂર્ય તો 24 અવર છે જ,
સેમ વે ભગવાન 24 અવર છે. આપણને એવું થાય કે ભગવાન જન્મ લે છે, ભગવાન છે એમ મૃત્યુ પામે છે. ભગવાનનું ક્યારેય મૃત્યુ થતું નથી, ભગવાન ક્યારેય જન્મ લેતા નથી. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ. ક્લિયર છે ને? ઓકે ઓકે. તો અહીંયા તફાવત છે. આપણે હમણાં જોયું એમ કે ભગવાનનું જે સ્વરૂપ છે આધ્યાત્મિક છે, બરાબર, અકલ્પનીય છે, બરાબર, અને આપણું જે છે એ અલ્પકાલીન છે, બરાબર. આપણે માયા દ્વારા નિયંત્રિત થાય છે, જ્યારે ભગવાન છે એ માયાના નિયંત્રણમાં નથી હોતા. માયા ભગવાનના નિયંત્રણમાં છે. અહીંયા ફરીથી તફાવત આપે છે. ભગવાન છે શાશ્વત છે, ભૂતકાળ, વર્તમાન, ભવિષ્ય ભગવાનને બધું યાદ છે. જયારે આપણને કાલે કયું શાક બનાવ્યું હતું એ આપણને યાદ નથી. ભગવાન કે છે મને બધા જન્મો યાદ છે, કારણ કે મારું શરીર નથી બદલાતું કે નથી બગડતું, અવ્યય પણ નથી થતું. જયારે આપણે ભૂલી જાય, કારણ કે આપણે દરેક વખતે નવો જન્મ, નવું દેહાંતર કરીને આવીએ, જેવા કર્મો કરીએ એ મુજબ. ભગવાન પોતાની મરજીથી સંભવામી આત્મમાયા મરજીથી દેખાય છે. આપણે આપણા કર્મો દ્વારા દેખાવા માટે મજબૂર છીએ, પરાણે આવીએ છીએ. હા, ભગવાનનું શરીર ગુણાતીત છે અને આપણું શરીર છે પંચમહાભૂતનું બનેલું છે. શરીર અને સ્વ એટલે ભગવાનના શરીર અને ભગવાનની આત્મા વચ્ચે કોઈ તફાવત નહીં. ઘણા બધા એમ કે ભગવાન કૃષ્ણ હતા, જે ભગવદ ગીતા બોલેલી, ભગવાન નહોતા એમ. એ બધા એવું કે એની અંદર પરમાત્મા હતા, એમનું આત્માનું કોન્ટેક્ટ પરમાત્મા સાથે થયો અને એ જે પરમાત્મા છે એ એમના મુખે બોલતા હતા. કૃષ્ણ ભગવાન નથી, એ જે નિરાકાર છે એમને બોલાવતા હતા. ભગવાન કે છે, બરાબર, શ્વેતાસ્વર ઉપનિષદમાં પણ ભગવાન લખે છે કે ભાઈ મારા દેહ અને મારી આત્મામાં કોઈ તફાવત નથી, જ્યારે આપણામાં તફાવત છે. આપણું સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, સટલ બોડી, ગ્રોસ બોડી એ અલગ અલગ હોય છે, બરાબર. પછી હરે કૃષ્ણ, મ્યુટ રાખજો પ્લીઝ. પછી આ શ્લોક તો તમને બધાને ખૂબ યાદ જ હશે, બરાબર. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. હે ભરતવંશી, જ્યાં પણ અને જ્યારે પણ ધર્મનું પતન થાય અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે, ભગવાન કે હું ત્યારે આવું છું. ભગવાન ક્યારે આવે છે? તો અહીંયા સૃજામી જે શબ્દ છે ને એ ખૂબ મહત્વનો છે. પ્રભુપાદજી લખે છે એ સૃજામી એટલે શું? તો કે મૂળ સ્વરૂપે પ્રગટ થાવ છું. એ નહીં કે દરેક વખતે અલગ અલગ. સૃજામી, ધર્મનું પતન થાય. તો ધર્મ એટલે શું? ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. ભગવાન જે બોલે છે, ભગવાન જે ઉપદેશ આપે છે એ ધર્મ છે. હવે આ આદેશોને જે ફોલો નથી કરતા એ બધા અધર્મી જ કહેવાય. અને આ ભગવાનના ભગવદ ગીતાના આદેશોને જે ફોલો કરે છે એ બધા ધર્મ, બરાબર. તો અધર્મ વધે, ભગવદ ગીતા વાંચીએ નહીં અને આદેશોને ફોલો ના કરીએ એટલે અધર્મ વધે છે, બરાબર. સર્વોચ્ચ ધર્મ કયો? ભાગવત ધર્મ, બરાબર. આચાર્યો એમ કે સર્વોચ્ચ ધર્મ છે ભાગવત ધર્મ કહેવાય, કારણ કે ભગવાન કે છે 18મા અધ્યાયના 66મા શ્લોકમાં કે સર્વધર્મ પરિત્યાજ્યમ સર્વધર્માન પરિત્યાજ્યમ મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. બધા ધર્મો છોડીને મારા શરણોમાં આવો. આ છે ભાગવત ધર્મ, બરાબર. ભગવાન ક્યારે ક્યારે અવતરિત થાય, ભગવાન શું કામ હવે આવે છે, આ શ્લોક પણ તમને બધાને ખ્યાલ હશે. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાનના મૂળ 3 પ્રોજેક્ટ હોય છે. પેલો પ્રોજેક્ટ છે ભક્તોનો ઉદ્ધાર કરવો, બીજો પ્રોજેક્ટ છે દુષ્ટોનો વિનાશ કરવો, અને ત્રીજો છે ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવી. ભગવાન કહે છે કે આના માટે હું દરેક યુગની અંદર અવતરું છું. હવે ભક્તોનો ઉદ્ધાર કરવો ને એ ભગવાન ત્યાં પેલા લખે છે. શું કામ? કારણ કે એ ભગવાનનું પ્રાઇમરી પેલું કામ છે. ભગવાન કે સૌથી ઇમ્પોર્ટન્ટ મારા માટે આ છે. દુષ્ટોનો વિનાશ કરવો એ ભગવાનને એના માટે આવવાની જરૂર નથી. ભગવાન એક પૂર લાવી દે, કેટલાય બધા દુષ્ટો ત્રણેય મરી જાય. ભગવાન એક ભૂકંપ લાવી દે, કેટલાય બધા દુષ્ટો મરી જાય. ભગવાનના આંખના પલકારામાં વીજળી થાય, કેટલાય દુષ્ટો મરી જાય. એટલે ભગવાનને એ દુષ્ટોને મારવા માટે આવવું પડે નહીં. મેઇન કામ છે ભક્તોનો ઉદ્ધાર કરવો, બરાબર. હિરણ્યકશિપુને મારવા માટે ભગવાનને આવવાની જરૂર પડતી નથી. એ કઈ બહુ ભગવાન માટે મોટી વાત નથી. પણ પ્રહલાદ મહારાજની ખુશી અને પ્રહલાદ મહારાજની જે ભક્તિ છે અને પ્રહલાદ મહારાજનો જે વિશ્વાસ છે, પ્રહલાદ મહારાજ હિરણ્યકશિપુ એના પિતાજીને એમ કે છે કે ભાઈ આ સ્તંભની અંદર મને વિષ્ણુ દેખાય છે, બરાબર. તો ઓલો કે આમાં છે? તો હા, કે આમાંય છે, કે મારા ભગવાન અહીંયા છે. ભગવાન ભક્તએ કહી દીધું કે અહીંયા છે એટલે ભગવાનને આવવું જ પડે. ભક્તની વાત ખોટી ભગવાન ક્યારેય પડવા દેતા
નથી, પણ એ સ્ટેજે પહોંચવું પડે આપણે. પ્રહલાદ મહારાજને કહી દીધું, હકીકતે સ્તંભમાં ભગવાન નહોતા, બરાબર, પણ પ્રહલાદ મહારાજને કહી દીધું, પ્રહલાદ મહારાજે એના બાપુજીને કહી દીધું કે અહીંયા મારો ભગવાન છે, એટલે ભગવાન કહે હવે મારે જવું પડશે, અને તરત ભગવાન ત્યાં પ્રગટ થાય, મારી નાખે. એટલે ભગવાન છે એના ભક્તોના વચન ક્યારેય નથી તોડતા. ભગવાન પોતાના વચન છે એ ભક્તોની ખુશી માટે જરૂર તોડે. એનું ઉદાહરણ આપણે ભીષ્મદેવ જોયું હતું. ભગવાને કીધું હતું કે ભાઈ હું મહાભારતના યુદ્ધમાં શસ્ત્ર ઉપાડીશ નહીં, પણ ભીષ્મદેવે મનોમન વિચારી લીધું હતું નહીં, શસ્ત્ર તમને એકવાર હું ઉપડાવીશ. શું કામ? કારણ કે હું તમને વીર રસમાં પ્રેમ કરું છું, મારે તમને જોવા છે શસ્ત્ર ઉપાડતા, તમારા ઘૂઘરાળા વાળ અને એમાં ગોલ્ડન કલરની ઝાંય પડે, ધૂળની ડમડીઓ ઉઠતી હોય, મારા નાના નાના તીર તમને લાગતા હોય, ભગવાન મારે તમને જોવા છે વીર રસમાં. ભગવાન કે ઇટ્સ ઓકે, તારી ખુશી માટે હું એકવાર રથનું પૈડું ઉપાડી લઈશ. તો ભગવાન તોડી નાખે એના વચનો. શ્રીરામજી આવે, રાવણને મારવા માટે શ્રીરામજીને પ્રગટ થવાની જરૂર નથી, બરાબર, એ પોતે ભગવાન છે, મારી નાખે આંખના પલકારામાં. શ્રીરામજી આવે સબરીના બોર ખાવા માટે, સબરી એની રાહ જોવે, સબરી માતા રાહ જોતા હોય, કારણ કે સબરીના ગુરુજી ઋષિ પતંગ એમને કહે છે કે ભાઈ એક દિવસ શ્રીરામ આવશે ને તમને દર્શન મળશે, બસ. એટલે હવે શ્રીરામે આવવું પડે, કારણ કે પતંગ ઋષિએ કહી દીધું ને. અહલ્યાબાઈ રાહ જોતા હોય છે, અહલ્યાબાઈ નો ઉદ્ધાર કરવા માટે શ્રીરામને આવવું પડે, રાવણને મારવા માટે ના આવે. આ તો આ બધું ભગવાન આવે એટલે સાઈડમાં આ બધું કામ કરતા જાય, રાવણને મારી નાખે ને આ બધું વધ કરે, એટલે આ બધું થાય એટલે શું થાય? ભક્તોનો ઉદ્ધાર થાય અને દુષ્ટોનો નાશ થાય, એટલે ધર્મની સ્થાપના ઓટોમેટિક થઈ જાય, બરાબર. પ્રભુપાદજી આમના ભાવાર્થમાં સમજાવે, સાધુ એટલે શું? સાધુ, સાધુ નામ કીધું ને, પરિત્રાણાએ સાધુ નામ. સાધુ એટલે જે ભગવદ્ ગીતા પ્રમાણે જે ફોલો કરતા હોય, જે કૃષ્ણ ભાવના પરાયણ છે ને, એ જ સાધુ. હમણાં આપણે વાત થઈ હતી, કૃષ્ણ ભાવના પરાયણ નથી એ દુષ્કૃતામ, દુષ્કૃતામ, બરાબર, જેને શ્રદ્ધા નથી, બરાબર, એ બધા દુષ્કૃતામ કહેવાય. તો કૃષ્ણજી આવે તો શું કામ કૃષ્ણજી આવે? રામ અવતારની અંદર જયારે રામ આવે તો કેટલા બધા સંતો ઋષિ મુનિઓ એમને પ્રેમ કરવા લાગે છે પતિના સ્વરૂપમાં, કે ભાઈ અમારે એ પ્રેમ જોઈએ છે. માધુર્ય ભાવ કહેવાય, 5 પ્રકારના રસ છે, માધુર્ય ભાવમાં પ્રેમ કરવા માંડે છે. તો ભગવાન કહે છે કે અત્યારે રામ અવતારમાં શક્ય નથી, મર્યાદા પુરુષોત્તમ તરીકે હું આવ્યો છું, તમારા બધા માટે હું આવીશ કૃષ્ણ તરીકે, તમને બધાને એક્સેપ્ટ કરીશ. તો બધાને એક્સેપ્ટ કરે. જે બધી તમે ગોપીઓ સાંભળો છો, તમને આ બધા ગર્લફ્રેન્ડ લખતા હોય વોટ્સએપમાં, નહીં, એ બધા ઋષિ મુનિઓ છે, મોટા સંતો છે, સાધુ અનંત જન્મોથી રાહ જોઈને બેઠા છે. એની ભક્તિની તમે જો પરાકાષ્ઠા જુઓ કે ભગવાનને એના માટે અવતાર લઈને આવવું પડે કે નહીં, તમે બધાએ કીધું છે હું આવીશ તમારા માટે, તમને બધાને એક્સેપ્ટ કરીશ. બધી ગોપીઓને એક્સેપ્ટ કરે છે. એ આપણા ભગવાન કૃષ્ણની મહાનતા છે, બરાબર. કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ આવે છે, સાક્ષાત શ્રી કૃષ્ણ, બરાબર. પણ અહીંયા દુષ્ટોનો સંહાર કરવા નથી આવતા, કારણ કે અહીંયા દુષ્ટોનો સંહાર કરે બધાને સંહાર કરી નાખવો પડે, બધાને મારી નાખે. બધા દુષ્ટો છીએ, હું પણ દુષ્ટ છું, તમે, આપણે બધા દુષ્ટો છીએ, બધા કંઈક ને કંઈક ઈર્ષા કરીએ છીએ, કંઈક ને કંઈક પાપ કર્મ કરીએ છીએ. એટલે ચૈતન્ય મહાપ્રભુજી આવે છે, એક વખત સુદર્શનને આહવાન કરે છે. નિત્યાનંદ પ્રભુ એટલે સાક્ષાત બલરામજી ના પાડે છે મહાપ્રભુને કે તમે સુદર્શનને મૂકી દો. પ્રભુ તમે સુદર્શન કાઢશો તમારે બધાના ગળા કાપવા પડશે, એકનું ગળું કાપે નહીં ચાલે, બધા દુષ્ટો છે પ્રભુ અહીંયા, બરાબર. તો મહાપ્રભુ આવે છે સંકીર્તન આંદોલન લઈને, અને હરે કૃષ્ણ મહામંત્ર આપણને આપે છે અને કહે છે કે ભાઈ તમે ગમે એટલા પાપી હોય, તમે આવો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો ને ભગવાનને શરણાગત થાવ અને કૃષ્ણ પ્રેમ લઈ જાઓ. ખૂબ જ દયાળુ, સૌથી દયાળુ ભગવાનના આટલા બધા અવતારોમાં સૌથી દયાળુ અવતાર હોય તો ચૈતન્ય મહાપ્રભુ. શું કામ? કારણ કે એમાં રાધાજી અને કૃષ્ણજી બંનેનો ભાવ સાથે છે. રાધાજી તો માતા છે, માતાનો ભાવ કેટલો પવિત્ર હોય, કેટલો દયાળુ હોય, મમ્મી કેટલા દયાળુ હોય, કારણ કે એમાં રાધાજીનો ભાવ છે, બરાબર. તો આ બધા રેફરન્સ છે. તમને એમ થાય કે આ પ્રભુજી વાત કરે છે, પણ આ બધા રેફરન્સ શ્રીમદ ભાગવતમની અંદર છે, મહાભારતમાં છે. ઇવન ચૈતન્ય મહાપ્રભુ ક્યાં જન્મ લે છે, એના મમ્મીનું નામ સચી માતાજી છે, નવદીપ માયાપુર ધામમાં જન્મ લે છે, આ બધું ડિટેલમાં આપેલું છે, બરાબર. પણ એ પ્રચ્છન્ન અવતાર છે એટલે બધાને ખબર ના પડે. બુદ્ધિશાળી મનુષ્ય એમાં લખે છે, હું નથી કહેતો કે બુદ્ધિશાળી મનુષ્યો છે એને ખબર પડશે કે ચૈતન્ય મહાપ્રભુ છે સાક્ષાત શ્રી કૃષ્ણ છે, બરાબર, લખેલું છે. આગળ વધીએ. હવે કૃષ્ણજીને જાણવાનો શું ફાયદો, અને આ શ્લોક છે આ અધ્યાયનો સાર પણ કહી શકાય. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારો જન્મ એટલે કે મારો પ્રાગટ્ય, એકચ્યુઅલી જન્મ તો કહેવાય જ નહીં, ભગવાન એ જન્મ શબ્દ વાપરે છે આપણા માટે, પણ ભગવાનનું જે પ્રાગટ્ય તથા ભગવાનના કર્મોની જે દિવ્ય પ્રકૃતિને જે જાણે છે ને, તે આ શરીરને ત્યજ્યા પછી ભૌતિક જગતમાં ફરીથી જન્મ નથી લેતો,
મારા સનાતન ધામને પામે છે. ઘણા બધા એમ કે ક્યાં લખેલું છે ધામમાં આવશો એવું? ભગવાનના ધામનું વર્ણન ક્યાં છે? હવે જો કૃષ્ણ છે એ ભગવાન ના હોય તો એ અહીંયા લખે નહીં કે મારા ધામને. આ તો એક વાત છે. લાખો અને કરોડો રેફરન્સ મળી જાય તમને, બરાબર, પણ ભગવાન અહીંયા કે છે મારા ધામને તમે પામશો. બરાબર. જન્મ હમણાં આપણે જોયું, બરાબર, બે દિવ્ય વસ્તુ છે, જન્મ અને કર્મ, બે દિવ્ય વસ્તુ. સંભવામી આત્મમાયયા, ભગવાનનો જન્મ છે દિવ્ય છે. આપણા જેવો જન્મ નથી, કોઈ બાયોલોજીકલ પ્રોસેસ કે સ્ત્રી પુરુષનું મિલન થાય ને આપણો જન્મ થાય, નહીં. ભગવાનનો એવો જન્મ નથી. ભગવાન કે છે સંભવામી આત્મમાયયા, હું મારી રીતના પ્રગટ થાઉં છું, હું નક્કી કરું છું કોણ મારા માતા પિતા છે. બરાબર. એ રીતના તો ભગવાન છે એનું સ્થળ નક્કી કરી શકે. બરાબર. ઘણા બધા એમ કે તો તમે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી શું કામ ઉજવો છો? ભગવાનનો જન્મ નથી થતો તો એ ભગવાન છે લીલા કરે છે. કારણ કે ભગવાનના જે ભક્તો છે એ હંમેશા ભગવાનની લીલાઓ સાંભળવા માટે, જોવા માટે લલાયિત હોય છે. આ બધા ફેસ્ટિવલો આવે, બરાબર, જન્માષ્ટમી હમણાં ગોર પૂર્ણિમા ગઈ, તો એનાથી ભક્તોને બુસ્ટ મળે ભક્તિમાં. હમણાં આપણે વૃંદાવન યાત્રા થઈ, બધા ભક્તો બધા ઘણા બધા ગયા, તો તમે એને પૂછો કે ધામમાં જઈને એની ભક્તિમાં બુસ્ટ મળે, તરત જ તમે 16 માળાએ પહોંચી જાઓ, તરત જ તમે ભગવાનને પ્રેમ કરવા માંડો. આ બધા માટે ભગવાન છે લીલા કરવા માટે આવે. પણ ખબર, સામાન્ય માણસો મૂર્ખાનંદો હોય ને, એને ખબર ના પડે, એમ જ કે કૃષ્ણનો જન્મ થયો, તીર લાગ્યું, કૃષ્ણ મરી ગયા. બરાબર. એનું એક ઉદાહરણ તમને આપું કે તિહાડ જેલમાં ધારો કે આપણા પ્રધાનમંત્રી વિઝિટ કરવા જાય સામાન્ય ડ્રેસમાં, તો ત્યાંના જે કઈ કહેવાય કે કેદીઓ હોય શું માને કે આપણે 420 અને જો આ નવો કેદી આવ્યો હોય કે આ 420, આને કઈક ગોલમાલ કર્યું છે તો જ આવે નહીં કે નહીં. ફરક છે. તમે બધા કર્મફળ ભોગવવા માટે આવ્યા છો ને પીએમ છે એ તો નિરીક્ષણ કરવા માટે આવે, જોવા માટે. જેલમાં આવે એટલે ગુનો કરી નથી આવ્યા, માયામાં ફસાઈને નથી આવતા ભગવાન. બરાબર. સેમ વે પીએમ નિરીક્ષણ કરવા માટે આવે. જેલર ને પૂછે કે ભાઈ કોઈ સુધરે એમ છે? તમને એવું લાગે છે આમાં કોઈની સજા ઓછી કરવા જેવી? તો જેલર એમ કે નહીં, આ 1-2 જણા છે થોડા સુધરે છે ને એને થોડુંક એમ થાય છે કે નહીં ખોટું થઈ ગયું છે અને આ એ ખૂબ મહેનત કરે છે, એટલે તરત પીએમ એની સજા ઓછી કરી, એનું જે કઈ ચાલ ચલન જોઈને. તો સેમ વે કૃષ્ણજી જયારે પ્રગટ થાય તો પૂછે માયાને કે ભાઈ આમાં કોઈ સુધરે એવું લાગે છે માયા? બોલો. તો માયા એમ કે હા, થોડા ઘણા ભક્તો છે કે જે કહેવાય માળા કરે છે રેગ્યુલર, 16 માળા કરવા માંડ્યા છે, ઘણા 32 માળા કરે છે અને ઘણા બધા રેગ્યુલર ક્લાસે એટેન્ડ કરે છે, ભગવદ ગીતા વાંચે છે ભગવાન, અને તમારા ઉપદેશોને જીવનમાં ઉતારવાનું ચાલુ કર્યું છે, એટલે ભગવાન થોડા ઘણામાં સુધરે એવા છે. એટલે ભગવાન પૂછે માયાને, તો માયા આવો જવાબ દે કે હા, તમારા ઉપદેશ વાંચી અને જીવનમાં ઉતારે છે ભગવાન. તો ભગવાન શું કે ઓકે, કેટલી સજા છે બોલો? એટલે માયા એમ કે હા ભગવાન, 100 કરોડ જન્મ જેટલી આમને સજા છે જિજ્ઞેશ પ્રભુને. બરાબર. પણ થોડુંક તમારું જ્ઞાન લેવા માંડ્યા છે અને ઘણા બધા બીજા ભક્તો જ્ઞાન લે છે, એટલે ભગવાન શું કે વાંધો નહીં, હાલો એને માફ કરજો ને આવતા જન્મ પછી એને ધામમાં મોકલી દેજો. તો ભગવાન એટલા માટે જન્મ લે છે. બરાબર. પણ જે અભક્તો એ શું કે આપણે 420 અને આ 420. બરાબર. હું કર્મ કર્યું, મારે કર્મના ફળ ભોગવવા પડ્યા, કૃષ્ણજી આવ્યા એને કર્મના ફળ ભોગવવા પડ્યા, કેવા હેરાન થયા. બરાબર. અને કેવાય હું મરી જાય અને એ મરી જશે, મારો જન્મ થયો એનો જન્મ થયો. તો આ બધા મૂર્ખાનંદો કહેવાય, એને ખ્યાલ જ નથી. બરાબર. કે ભગવાન કે છે કે સંભવામી આત્મો માયા, હું મારી યોગ માયાથી પ્રગટ થાઉં છું. અને માયા છે ભગવાનને આધીન છે. એ ભગવાન 7મા અધ્યાયના 14મા શ્લોકમાં કે છે કે દેવી યેશામ ગુણમયી મમ માયા દુરત્રયા. મમ માયા એટલે કે મારી માયા છે દુરત્રયા છે, ઈઝી નથી, તમે પાર નહીં કરી શકો. પણ મારા શરણમાં આવો, એ મામ પ્રપદ્યંતે, જે મારા શરણોમાં આવશે, બરાબર, એ તેમાંથી તરંતી એમાંથી તરી જશે. સેમ રેફરન્સ. ઘણા એમ કે ભાઈ અમને ભગવદ ગીતાના રેફરન્સમાં રસ નથી, વેદોનો રેફરન્સ આપો. તો પુરુષ બોધિની ઉપનિષદ છે, ઉપનિષદ એટલે વેદોનો જ ભાગ છે ને, એમાં લખેલું છે. બરાબર. તો આ વાત થઈ ગઈ જન્મની. હવે કર્મની. તો ભગવાન 5 વર્ષના હતા ટટલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉપાડી લે. આપણે કીધે ગેસનો બાટલો ઉપડે નહીં. બરાબર. તો એ કર્મ છે, દિવ્ય કર્મ છે, આ સમજવું પડે. મહાવિષ્ણુ ભગવાનનો પુરુષ અવતાર છે. મહાવિષ્ણુ એના દરેક રંધ્ર, એક એક છિદ્રમાંથી અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય. જ્યારે શ્વાસ બારે કાઢે અનંત બ્રહ્માંડો, શ્વાસ અંદર લે બધા બ્રહ્માંડો એમાં વિલીન થાય. તો આ ભગવાનનું કર્મ છે. 10,000 કરોડ ગોપીઓ ભગવાનની, 100 ગોપીઓના ગ્રુપ હતા, બધામાં 100 કરોડ, એવી રીતના 10,000 કરોડ ગોપીઓ હતી ભગવાનની. ભગવાનનું દિવ્ય કર્મ છે. દરેક ગોપીઓના એક કૃષ્ણ હતા. 16,108 રાણી, દરેક રાણીઓના એક કૃષ્ણ હતા. બરાબર. શ્વેતાશ્વતર ઉપનિષદમાં પણ લખે છે કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને ખાલી તમે
જાણી લો ને, ખાલી જાણી લો કે તો તમે જન્મ મૃત્યુના જે ચક્કરમાંથી બહાર નીકળી જાઓ. ખાલી જાણી લેવાનું. ઉપનિષદમાં વેદોનો રેફરન્સ છે, ભગવદ્ ગીતાનો નહીં. ઘણા એમ કે નહીં ભગવદ્ ગીતાને વેદોનો રેફરન્સ આપો, તો આ શ્વેતાશ્વતર ઉપનિષદનો 3જા અધ્યાયનો 8મો શ્લોક છે. એમાં કે છે ખાલી તમે ભગવાનને જાણી લો ને, કૃષ્ણને, જન્મ મરણમાંથી મુક્તિ થઈ જાય. બરાબર. અને ત્યાં સુધી લખે છે કે અન્ય કોઈ બીજો માર્ગ જ નથી, બીજો કોઈ રસ્તો નથી મુક્તિ મેળવવા માટેનો. તો ભગવાન અહીંયા આપણને ગેરંટી આપે છે કે જે મારો જન્મ અને કર્મ દિવ્ય છે જાણી લે, મારા સનાતન ધામને પામે છે. ટિકિટ તમારી કન્ફર્મ છે. બાજુનું પિક્ચર જો, બરાબર, તમે જોવો તો એમાં હું ઝૂમ કરું થોડું, તો એમાં કૃષ્ણ ભગવાન છે, એમાં નલ કુંવરજી અને મણિગ્રીવ, બરાબર, આ બેનો ઉદ્ધાર કરવા માટે નાના એવા કૃષ્ણજી છે, દામોદર લીલા કરે છે. અત્યારે આપણા કીધે એક ઝાડ કેવાય વૃક્ષનું નાનકડી ડાળથી તોડ્યું હોય ને તો આપણા કીધે ના તૂટે. ભગવાન 2 વૃક્ષને તરત ધરાશાયી કરી દે છે. આ ભગવાનનું કર્મ છે. બરાબર. તો વિતરાગ ભય ક્રોધા મન્મયા મામુપાશ્રિતા બહો જ્ઞાન તપસા પૂતા મદભાવ માગતા. આસક્તિ ભય ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતના લીન થઈને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે, અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય ધામને પામે છે. ભગવાન એ રેફરન્સ આપે છે કે ભાઈ પેલા આ રીતના કહેવાય કે આ બધાથી મુક્ત થઈને મારા ધામને પામેલા છે. એવું નથી કે પેલા કોઈ નથી પામેલું. તો 3 વસ્તુ છે. આસક્તિ એટલે કે રાગ, ભય અને ક્રોધ. તો રાગ એટલે કે એટેચમેન્ટ. જનરલી આસક્તિ અત્યારે પ્રેઝન્ટ થી હોય, અત્યારે વર્તમાન થી હોય, કે મારા સગા સંબંધીઓ, મારા પૈસા, આના પ્રત્યે આપને ખૂબ આસક્તિ હોય. પછી ભય એટલે કે ડર, ફિયર, બરાબર. જનરલી ફિયર, ડર શેનાથી હોય? ફ્યુચર થી હોય, ભવિષ્યથી હોય કે મારું શું થશે, મારી પાસે બેંક બેલેન્સ છે એ કેવાય યથાવત રહેશે તો ખરી ને, પૈસાનો પ્રોબ્લેમ તો નહીં થાય ને, મારું સ્વાસ્થ્ય સારું રહેશે ને, મારા દીકરા સારા રહેશે ને, ઊંધા આડા રસ્તે નહીં ચડે ને. તો ભય છે એ ફ્યુચરનો, અને ક્રોધ છે એ મોસ્ટલી પાસ્ટનો, બરાબર, ભૂતકાળનો. મારી સાથે જ આવું શું કામ થયું ભાઈ, મારી સાથે આમ ના થવું જોઈએ. મોસ્ટલી એંગર છે એ ભૂતકાળનો. તો આ 3 ટેન્સ છે, ફ્યુચર ટેન્સ, પાસ્ટ ટેન્સ, ટેન્સ એટલે ટેન્શન, બરાબર. તો જો આ 3 હોય જેનામાં આસક્તિ, ભય અને ક્રોધ, તો એ ભગવાનમાં લીન થઈ શકે નહીં. ભગવાન કહે છે કે આનાથી મુક્ત થઈ અને સંપૂર્ણ રીતે લીન થઈને મારું જે કેવાય શરણ ગ્રહણ કરે, ભગવાનની જે સેવામાં લાગે તો મુક્તિ મળે, નહીતર મુક્તિ મળે નહીં. બરાબર. તો પ્રભુપાદ લખે છે, બરાબર, કે જનરલી આપણે જ્યાં સુધી દેહાત્મ ભાવમાં હોય ને ત્યાં સુધી આપણે ભગવાનને ઓળખી ના શકીએ. દેહાત્મ ભાવ, મારું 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 આપણે કરીએ ને હું સ્વામી છું આ કરીએ ને ત્યાં સુધી આપણે ભગવાનને ઓળખી ના શકીએ. બરાબર. પછી આગળ વધીએ તો અહીંયા આપણે જોયું રાગ, ભૌતિક જીવન પ્રત્યેનું કહેવાય મજબૂત જોડાણ આધ્યાત્મિક જીવનની બેદરકારી તરફ દોરી જાય. બહુ આસક્તિ હોય ને તમે આગળ ના વધી શકો. તમે બહુ ભૌતિક પ્રગતિ કરતા હોય, ખૂબ ધનવાન હોય ને, બહુ જૂજ માણસો હોય કે છતાં એની આધ્યાત્મિક પ્રગતિ સારી હોય, બાકી બહુ અઘરું છે. ભય, વ્યક્તિગત આધ્યાત્મિક ઓળખનો ડર, આ નિરાકાર માટેનું છે. જે લોકો નિરાકારમાં બહુ માનતા હોય ને એ લોકોને કેવું હોય કે એને પોતાને ડર હોય કે નહીં, વ્યક્તિગત એક ઓળખ હોય, અને જો આ મૃત્યુ પછી પણ એક આધ્યાત્મિક આપણને બોડી મળવાનું છે એને ડર છે, કારણ કે એને મુક્તિ જોઈ છે, શરીર જોઈતું જ નથી, એને તો વિલીન થઈ જવું છે, એટલે એને ડર છે, અવ્યક્તમાં એને ભળી જવું છે. હરે કૃષ્ણ. મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. તો આ જે શારીરિક જે ખ્યાલ છે, બરાબર, એનાથી એને ડર લાગે, કારણ કે એને તો મુક્તિ જોઈએ ને. નિરાકારવાદીઓ શું છે, મુક્તિ માટે તપ કરતા હોય કે નહીં, શરીર જોઈએ જ નહીં, વિલીન થઈ જવું જોઈએ, કમ્પ્લીટલી નાશ, વ્યક્તિત્વનો નાશ. એટલે એ લોકો ભગવાનના ઉપદેશને માને નહીં, કારણ કે ડર લાગે. બરાબર. એટલે એ લોકો કેવું માને છે, સમુદ્રની અંદર ભળી જાય, જેમ કેવાય પરપોટો ભળી જાય, પણ છતાં ભગવાન અને આપણે એ ભગવાન આગળ પણ કહે છે કે આત્મા છે, અદ્રાવ્ય છે, અવિનાશી છે, ઘુલનશીલ નથી. એવું નથી કે આપણે ભગવાનમાં મળી ગયા ને બસ એક થઈ ગયા, નહીં, પોસિબલ નથી. ભગવાન પોતે કહે છે. અને ક્રોધ, બરાબર, એટલે ઘણા બધા નિરાકારવાદીઓ હોય એ ખૂબ તપ કરે અને આગળ વધે, પછી એને કહેવાય કે આત્મ સાક્ષાત્કાર ના થાય. મોસ્ટલી કળિયુગમાં ખૂબ અઘરું છે. એટલે શું થાય, ના થાય એટલે શું થાય કે નશાખોરી તરફ ચડે, પછી અફીણ લે, ભાંગ લે, ગાજો લે. તમે ઘણા બધા જોવો છો તપસ્વીઓ, એ બધા આવો નશા કરે. નશો કરીને એ જે ભ્રમણા ઉત્પન્ન થાય ને, ભ્રમ ઉત્પન્ન થાય ને, નશા એડિક્શનમાં જે કહેવાય નશો જે ચડી જાય ને, એ લોકો એને એવું માને કે બસ આ જ આધ્યાત્મિક સાક્ષાત્કાર છે, આ જે એનો ભ્રમ છે અફીણ ગાંજાનો. બરાબર. અને એવું માને કે ભાઈ દર્શન થઈ ગયા. હકીકતે એવું હોતું નથી. જ્યારે આપણે આ 3 અવસ્થા જે છે, આસક્તિ, ભય અને ક્રોધ, આમાંથી આપણે છૂટવું હોય તો શું કરવું,
કે અધિકૃત જે સદગુરુ છે એનો આશ્રય લેવો પડે અને 100% આપણે શરણાગત થઈએ તો આપણે આમાંથી છૂટી શકીએ. ઇવન ભક્તિ રસામૃત સિંધુમાં આપણે જોયું હતું, બરાબર, લેવલ 1 માં તમને ખબર છે કે શ્રદ્ધાથી ચાલુ થાય તો બીજું સ્ટેપ સાધુ સંઘ આવી જાય. શ્રદ્ધા હોય, તમે સાધુ સંઘ કરો એટલે ભજન ક્રિયા થાય, ભજન ક્રિયામાંથી અનર્થ નિવૃત્તિ થાય, તમારામાંથી જે કલ્મશ હોય નીકળતા જાય, એનાથી નિષ્ઠા આવે, નિષ્ઠા આવે એટલે તમને પ્રેમ થાય, ભગવાન પ્રત્યે રુચિ થાય કે ના આમાં તો મજા આવે છે જપ કરવાની, બરાબર. રુચિ થાય એટલે શું થાય? ભગવાન પ્રત્યે ભાવ આવે. તમને સામેથી એમ થાય કે નહીં, આજ તો મારે 16 નહીં 32 કરવી છે, આજ તો મારે મંદિરે જઈને સાફ સફાઈ કરવી છે. ભાવ આવે અને ભાવ આવતા આવતા તમને ભગવાન સાથે પ્રેમ થઈ જાય. આવા 8 સ્ટેજ આપણે જોયા હતા, બરાબર. તો આગળ ભગવાન કહે છે કે જે ભાવથી, આ શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હવે આ તો આપણે જોયું કે જે લોકો શરણ ગ્રહણ કરે તો ભગવાને કહી દીધું કે મારા ધામને પામે છે, બરાબર. હવે જે લોકો શરણ ગ્રહણ નથી કરતા એનું માટે ભગવાન આગળ કહે છે કે જે ભાવથી બધા લોકો મારું શરણ અથવા મારો આશ્રય, જે ભાવ સાથે, યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ મમ વર્તમાનું વર્તન્તે મનુષ્યા પાર્થ સર્વસ. જે ભાવથી બધા લોકો મારું શરણ આશ્રય ગ્રહણ કરે છે એના અનુરૂપ હું એને ફળ આપું છું. હે પાર્થ, પ્રત્યેક વ્યક્તિ સર્વ પ્રકારે ઇનડાયરેક્ટલી તો મારા માર્ગને અનુસરે છે, પણ જેવો જેનો ભાવ, તમે 10% ભગવાનને શરણાગત થાવ છો, ભગવાન તમને 10% એપ્રોચ કરશે, બરાબર. આદાન પ્રદાન રેસિપ્રોકેટ કરશે. 20% કરશો તો 20%, 100% કરશો તો ભગવાન પણ 100% આવશે. નરસિંહ મહેતા કરતાલ વગાડે, ભગવાન દ્વારકાથી ચપ્પલ પહેર્યા વગર દોટ મૂકે, 100% રેસિપ્રોકેટ કરે. ભગવાનને આવવું પડે, સાક્ષાત આવવું પડે, પણ સામે આપણી એટલી ભક્તિ જોઈએ. એટલે ભગવાન કહે છે જે જે ભાવથી ભગવાનને પામવાના આપણે 3 તબક્કા જોયા હતા. એક તો બ્રહ્મ, બીજું પરમાત્મા અને ત્રીજું ભગવાન. હવે કોઈ એમ કે ભાઈ મારે તો બ્રહ્મ નહીં, મને તો નિરાકારમાં જ ઇન્ટરેસ્ટ છે, ભગવાન કે કાંઈ વાંધો નહીં, નિરાકાર. ભગવાન એમાં હેલ્પ કરે એને નિરાકારમાં વિલીન થવા માટે. વિલીન તો ના જ થાય, એમાં ત્યાં જઈને ભટકે ને શાશ્વત ખબર પડે કે અહીં તો ટાઈમ શાશ્વત છે. સત નામનો એક ગુણ એમાં હોય છે. ચિત્ત અને આનંદ નથી હોતા, સત હોય છે, બરાબર. પછી ત્યાં શિવજી જાય અને આ બધાને પકડે આવે, બરાબર, કે હાલો હવે તમને હું ટ્રેનિંગ આપું કૈલાસમાં. બધાને પકડીને કૈલાસમાં બેહાડે, ત્યાં ટ્યુશન આપે કે ભાઈ આ નિરાકારની પપોડી તમે બંધ કરો અને ભગવાનનું સાકાર સ્વરૂપ છે. તમને હું રુદ્ર ગીતામાં કહું છું તોય તમે સમજતા નથી. પછી શિવજી ત્યાં એને ટ્યુશન આપે અને પછી ત્યાં એની આગળની ગતિ ધામમાં છે. ઇનડાયરેક્ટ વે છે. શું કામ ઇનડાયરેક્ટ વે અપનાવવાનું? બીજું પરમાત્મા. તો ઘણા જનરલી પરમાત્માને પૂજે, આપણા હૃદયમાં છે. ઇટ્સ ઓકે, એટલી છે રૂપને તો માને છે કે ભગવાનનું કંઈક સ્વરૂપ છે, પણ સૌથી ઉપર છે ભગવાનનું આદિ સ્વરૂપ. મુરલી મનોહર શ્યામ સુંદર રૂપ જે છે, જે આપણે જેને પ્રેમ કરીએ છીએ, એ છે ભગવાનનું આદિ સ્વરૂપ. તો ઘણા નાની વાટકીમાં દૂધ ભગવાનને ધરે, એકાદું દૂધ કહેવાય તુલસી પત્ર ધરે, પણ એનો ભાવ એટલો હોય કે ભગવાન એને બધી રીતના શાંતિ આપે, સુખ આપે, રેસિપ્રોકેટ કરે. ઘણા પૈસા વાળા હોય, પૈસાના ડટ્ટા ભગવાનની સામે મૂકે. ભાવ ના હોય તો ભગવાનને જરૂર નથી તમારા પૈસાની. ભગવાન આ કહે છે જે ભાવથી, બરાબર, જે ભાવ સાથે મારું શરણ ગ્રહણ કરશે. ભાવ છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ ભગવાનને સ્વામી તરીકે માને તો ભગવાન કે ઇટ્સ ઓકે, કોઈ મિત્ર તરીકે માને ભગવાન મિત્ર બને, બરાબર, સુદામાને. કોઈ પુત્ર તરીકે માને, પુષ્ટિ માર્ગીય સંપ્રદાય છે એ બધા ભગવાનને લાલા તરીકે પૂજે, મારો લાલો, મારો કાનુડો. ભગવાન એ રીતના રેસિપ્રોકેટ કરે. ખૂબ સારી વાત છે. ઘણા હમણાં આપણે જોયું રામ અવતારમાં જે ઋષિ મુનિઓ હતા, ભગવાનને પ્રેમી તરીકે, ભગવાનના પ્રિયતમા તરીકે પૂજે. નહીં, ભગવાન તમે તો મારા, હું તમને પ્રેમ કરું છું, માધુર્ય ભાવ છે. ભગવાન કે કઈ વાંધો નહીં, એના માટે હું કૃષ્ણ તરીકે આવીશ, તમને બધાને સ્વીકારી લઈશ. ભગવાન કહે છે કે જેવો તમારો ભાવ એવો હું તમને રેસિપ્રોકેટ કરીશ, બરાબર. નિરાકાર હોય, બરાબર. નિરાકારનો મતલબ એવો નથી, નિરાકારનો મતલબ છે દિવ્ય આકાર. ભગવાનનો દિવ્ય આકાર છે જે આપણે જોઈ નથી શકતા, પણ એ લોકો એવું માને કે નિરાકાર એટલે કોઈ આકાર નહીં, બરાબર. તો ભગવાન એને પણ હેલ્પ કરે છે. ભગવાન કે ઇટ્સ ઓકે, તમારે એ જોઈએ છે હું તમને એ આપીશ, બરાબર. તો અહીંયા સેમ મેં તમને સમજાવ્યું એ છે, બરાબર, કે સંપૂર્ણ સત્યના જે 3 તબક્કા આપણે જોયું, બ્રહ્મ, પરમાત્મા, ભગવાન. પણ કૃષ્ણને કોણ જાણે છે? ફક્ત શુદ્ધ ભક્તો જાણે છે, બરાબર. દરેક ભક્તો જે છે, દરેક વ્યક્તિ કૃષ્ણને તેના અભિવ્યક્તિના વિવિધ પાસાઓમાં શોધે. બધાને, ઘણા ભગવાનને યોગેશ્વર તરીકે, ઘણા ભગવાનને યોગેશ્વર કે યોગેશ્વર. ઇટ્સ ઓકે, ભગવાન કે હું એ રીતના તમને એપ્રોચ કરીશ. ઘણા નિરાકારવાદી, અવ્યક્તવાદીઓ હોય, બ્રહ્મ જ્યોતિ, ખાલી જ્યોતિ તરીકે માને, પ્રકાશ તરીકે. ઇટ્સ ઓકે, ભગવાન કે હું તમને એ રીતના એપ્રોચ કરીશ. ઘણા યોગી તરીકે, તો એને ભગવાન સિદ્ધિઓ આપે, અષ્ટ સિદ્ધિ, બરાબર. અને ભક્ત છે એ જનરલી 5 પ્રાથમિક રસો છે એ રીતે ભગવાન એપ્રોચ કરે. એક શાંત ભાવ છે, પછી સાખ્ય, પછી દાસ્ય, માધુર્ય,
બરાબર. અને એક વાત્સલ્ય ભાવ આપણે હમણાં જોયું પુષ્ટિ માર્ગીય સંપ્રદાય, તો એ વાત્સલ્ય ભાવ છે. ઘણા માધુર્ય ભાવમાં હોય, ઘણા દાસ્ય ભાવમાં હોય, સાખ્ય ભાવમાં હોય. ભગવાન કે જેવો તમારો ભાવ એવો હું તમને એપ્રોચ કરીશ. બરાબર. ભગવાન ખૂબ દયાળુ છે. પછી આ લોકમાં મનુષ્ય તેમના સકામ કર્મોમાં સફળતા ઈચ્છતા હોય છે, તેથી તેઓ દેવતાઓને પૂજે છે, કેમ કે મનુષ્ય લોકમાં તેમને સકામ કર્મોના ફળ જલ્દી મળે છે. મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. હવે આમાં ઘણાને કન્ફ્યુઝન હોય છે. ભગવાન પોતે અહીં કહે છે કે ઘણા દેવતાઓને પૂજતા હોય. આપણે બધા મોટા ભાગના અત્યાર સુધી જે લોકો કૃષ્ણ ભાવના મૂર્તમાં ન આવે, મોટા ભાગે દેવી દેવતાઓને પૂજતા હોઈએ. પૂજવું ખોટું નથી, પણ આપણે ખબર હોવી જોઈએ ભગવાન કોણ છે. માગવાનું કોની પાસે? આપણો બાપ હોય ને એની પાસે મગાય કે પપ્પા આ જરૂર છે, એ જ અલ્ટિમેટલી એ જ પૂરી કરી શકે. આપણે તો ભગવાનથી ઈર્ષા કરી અને આપણે દૂર ગયા છીએ અને કદાચ જુદા રહીએ છીએ, તો એમની ઈચ્છાથી જ આપણી જરૂરિયાતો પૂરી થવાની છે ઇનડાયરેક્ટલી. તો આપણે ડાયરેક્ટ કેમ એપ્રોચ ના કરીએ? વાય? બરાબર. તો સકામ કર્મોના જે કઈ ફળ હોય ને એ બધા કેવા હોય? ક્ષણિક હોય. બરાબર. એટલે ભગવાન માટે મહેનત કરવી પડે, બરાબર. ક્ષણિક ફળ માટે મહેનત કરવી ના પડે. એટલે જ ભક્તિ છે ને એ બધાને મળતી નથી. તમને બધાને ખબર છે ભક્તિ બધાને ના પડે, કારણ કે ભક્તિ ભગવાનને આપે ને, ભગવાન પોતે વેચાઈ જાય. વેચાઈ જાય મતલબ કે ભક્ત યાદ કરે ભગવાનને આવવું પડે એની લીલાઓ છોડીને તરત. એટલે ભગવાન છે ભક્તિ બધાને ના આપે, ઘણી બધી પરીક્ષાઓ લે. બરાબર. તો દેવતાઓને એપ્રોચ કરે તો દેવતાઓ અને ભગવાન કહેવાય કે કહેવાય પપ્પા અને મામા જેવું છે. બરાબર. કે આપણે આઈસ્ક્રીમ જોતું હોય નાના બાળકને, મામા તરત અપાવી દે છે, બહુ જાજુ વિચારશે નહીં, પણ પપ્પા વિચારશે કે નહીં તને ભાઈ એલર્જી છે, તને શરદી થઈ જશે, સારી બ્રાન્ડ નો લેજે. બહુ જનરલી મામા વિચારે નહીં કે વેન કરેલ તરત લઈ દે. તો દેવતાઓને એવું છે, આપી દે. બરાબર. સકામ કર્મોના જે કઈ ફળ છે એ ફટ કરતા આપે. ભગવાન છે એ ઇઝીલી આપતા નથી. સકામ કર્મો એટલે કીડિયારું આપણે પૂરતા હોય, વૃક્ષો વાવીએ, કૂવો ખોદીએ, દવાખાનું બનાવીએ, વૃદ્ધાશ્રમ, અનાથ આશ્રમ, આ બધું કરીએ. પણ આ પાછળ મોટા ભાગે કંઈક ને કંઈક મનોકામના હોય. કાં તો ફેમસ થવાની મનોકામના તો અત્યારે બધાને છે. એક વૃક્ષ આવે ને તો કેટલા બધા ફોટા પાડીને ફેસબુકમાં, યુટ્યુબમાં કેટલાય બધા પબ્લિસિટી કરે. તો આ પણ એક મનોકામના જ છે. બરાબર. એક માસ્ક, 5 રૂપિયાનું માસ્ક આપણે કોરોનામાં જોયું તો ડોનેટ કરવા જાય અને પછી ફોટો પાડે અને કેટલા સ્ટેટસમાં મૂકે કે આ મેં 5 રૂપિયાનું માસ્ક ડોનેટ કર્યું છે. તો આ એક મનોકામના જ છે. આ બધાના ફળ આપે છે, દેવી દેવતાઓ આપે છે, પણ ભક્તિ છે એ ખૂબ અઘરી છે. તો અહીંયા પ્રભુપાદજી ભાવાર્થમાં સમજાવે કે અહીંયા માણસો છે જનરલી એ બધા દેવો અને ભગવાન વચ્ચે ખૂબ જ ગેરસમજ છે. બરાબર. અમુક તો મંદ બુદ્ધિ ધરાવતા મોટા મોટા વિદ્વાનો હોય ને, એ એવું માને કે ભાઈ એ તો કેવાય ભગવાનના રૂપ છે, ભાઈ બધા એક જ છે. બરાબર. કણ કણમાં ભગવાન છે, દરેક દેવી દેવતાઓ એ ભગવાન જ છે. ભાઈ શિરડી વાળા સાંઈબાબાને માનો એ ભગવાન જ છે, શિવજીનું રૂપ છે. ઘણા તો એવું કહે છે. બરાબર. આપણે કોઈ એવો વિરોધ નથી, પણ સમજવાની જરૂર છે કે ભગવાન કોણ છે, હકીકતમાં કોણ છે. બરાબર. શ્રીમદ ભાગવતમની અંદર સ્કંદ 1 અધ્યાય 3-28 શ્લોકમાં કહે છે કે એતે ચાંચકલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ક્લિયરલી નામ આપે છે કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન તો કૃષ્ણ જ છે. ઇન્દ્રારી વ્યાકુલમ લોકમ મૃડયંતી યુગે યુગે. સુખદેવ ગોસ્વામી વેદવ્યાસજી લખે છે. બરાબર. કે પરમેશ્વરના અવતારો કહેવાય કે અનંત અવતારો છે, ઘણા એના પૂર્ણ વિસ્તારો છે, ઘણા એના અંશ અવતારો છે, પણ ઓરિજિનલ અવતાર કોણ છે? કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બરાબર. બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણમ. અનાદિર આદિર ગોવિંદ. ગોવિંદ કોણ છે? કૃષ્ણ છે. બ્રહ્માજી કહે છે. બરાબર. તો દેવો જે દેવતાઓ છે ભગવાનના કોણ છે? વહીવટી કરતા છે. આપણે યાદ રાખવું પડે. આપણી ફેસિલિટી માટે ભગવાને મૂકેલા છે. ભાઈ મારું બાળક છે, મારાથી રિસાઈન દૂર ગયું છે, ઇટ્સ ઓકે, એની જરૂરિયાતની તમે પૂર્તિ કરજો. પણ આપણે તો એને જ ભગવાન માની લઈએ છીએ. બરાબર. પણ એ કોઈ દી કૃષ્ણની સમકક્ષ થાય નહીં. શિવજી રુદ્ર ગીતામાં કહે છે, બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં કહે છે, ઇન્દ્રજી કહે છે, બધા કહે છે. પણ આશ્ચર્યની વાત છે કે આપણે બધાને મૂર્ખ લોકો છીએ. આપણને હજી ભગવાનમાં રસ નથી, મતલબ વિશ્વાસ નથી. બરાબર. તો દેવોના જે વરદાન છે એ બધા ક્ષણિક હોય છે, કારણ કે દેવોનું મૃત્યુ થાય, ઇવન બ્રહ્માજીનો વિનાશ થાય ત્યારે જગતનો વિનાશ થાય, ત્યારે એનો વિનાશ થાય ને એના વરદાનોનો વિનાશ થાય. તો આવું માગવાનું શું કામ? પ્રભુપાદજી ત્યાં સુધી કહે કે કદાચ એ બહુ પુણ્ય કર્મ કરીને કદાચ તમને બ્રહ્માનું સ્થાન મળી જાય તોય ફાયદો શું? તમે કદાચ બ્રહ્મા બની ગયા તો ફાયદો શું? એનું પણ એક આયુષ્ય છે, એનું મૃત્યુ થશે, ફરીથી જન્મ લેવો જ પડશે.
તમે ઇન્દ્ર બની જાઓ તો પ્રભુપાદજી કે ફાયદો શું? સ્વર્ગમાં ગયા ફાયદો શું? જન્મ મૃત્યુના બંધનમાં તો તોય રહેવાના, ત્યાં જન્મ મૃત્યુ જરા બધું આવવાનું જ છે. ફાયદો શું? તો યોગ્ય ટ્રેક ઉપર જઈએ છીએ. અત્યારે આપણે જે ટ્રેક ઉપર જઈએ છીએ એ ટ્રેક ઉપર આપણે જવું જોઈએ. હવે આ ઓકે, અહીંયા દેવતા અને કૃષ્ણજી વચ્ચે, ભગવાન વચ્ચેનો તફાવત સુંદર આપ્યો છે કે દેવતા હંમેશા આજ્ઞાકારી સેવકો તરીકે ભગવાનની પૂજા કરે છે, કારણ કે ભગવાનના પ્રિય બાળકો છે. બરાબર? તો ભગવાન છે એક છે અને સર્વોચ્ચ છે, સમગ્ર છે. પુરુષોત્તમ દ્વારા બનાવવામાં આવ્યા છે. કોને? દેવતાઓને. કારણ કે ભગવાનના એ કહેવાય અંશો છે, ભગવાન નથી. અંશો છે. અંશો એટલે શું કહેવાય કે ધારો કે મારો છોકરો છે તો હું એમ કહું કે ભાઈ મારો રુદ્ર તો મારો કાળજાનો કટકો છે. એટલે કાળજાનો કટકો એટલે કઈ મારું લીવર છે એનો કટકો થોડી ના છે. હું એને પ્રેમ કરું છું એટલે હું પ્રેમથી કહું છું કે મારો કાળજાનો કટકો છે. કઈ મારું લીવર કાપીને તો મેં એને બનાવેલો નથી ને. તો એ રીતના આપણે સમજી શકાય કે અંશ છે એટલે ભગવાન પ્રેમ કરે છે એટલે અંશ છે. બરાબર? તો અહીંયા આખા તમે જુઓ કે બંને બાજુ તફાવત છે કે બ્રહ્માંડની બાબતોનું સંચાલન કરવા માટે શક્તિના અલગ અલગ દરજ્જાઓ દેવોને આપેલા છે, પણ ભગવાન સર્વોચ્ચ સર્જક છે. ભૌતિક સર્જનથી ભગવાન તો આગળ છે. તેઓ પુરુષોત્તમની ઈચ્છાને આધીન છે. કોણ? દેવતાઓ આધીન છે. ભગવાન કહેવાય કે સર્વોચ્ચ સ્વતંત્ર નિયામક છે. બરાબર? બધા દેવતાઓ પાસે ભૌતિક શરીર છે. હમણાં આપણે વાત થઈ કે કદાચ બ્રહ્મા બની જાય તો ફાયદો શું? જન્મ, વૃદ્ધાવસ્થા, રોગ ત્યાં પણ આવવાના જ છે. જુદા જુદા વિસ્તાર માટે 3 ભૌતિક ગુણોના પ્રભાવ હેઠળ આવે છે. જોયું ને? બરાબર? આપણે જોયું હતું ચંદ્રને ક્ષય નામનો રોગ થાય છે, શિવજી એને ધારણ કરે છે. એ તો દેવતા હતા. કેમ રોગ થયો ભાઈ? સ્વર્ગમાં હતા. વાય? તમને બધાને ખબર છે. તો એમને પણ થાય છે. હવે આગળ સુંદર મજાનો શ્લોક છે. ચાતુર્વણે મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે, તસ્ય કર્તારમ અપી મામ વિદ્ધિ કર્તારમ અવ્યયમ. તો આ શ્લોકને આપણે અત્યારે કહેવાય કે એક અલગ રીતના જ લઈ લીધો છે. 4 વર્ણ ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અને તેમની સાથે સંકળાયેલા જે કર્મો અનુસાર માનવ સમાજના 4 વર્ણોની રચના ભગવાન કે મેં કરી. કયા 4 વર્ણ? બરાબર? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. હવે ભગવાન કહે છે કે ભાઈ આ વ્યવસ્થાનો હું કહેવાય ત્રષ્ટા છું, મેં બનાવી છે, પણ એનો અધિકારી હોવાથી હું અકર્તા છું. હું આની અંદર આવતો નથી. હું બ્રાહ્મણ નથી, ક્ષત્રિય નથી, વૈશ્ય. હું આનાથી પર છું. તો આને આપણે કહેવાય કે કાસ્ટ સિસ્ટમ લઈ લીધી. અત્યારે ભગવાન ક્લિયરલી કહે છે કે ગુણ કર્મ વિભાગ છે. આપણે શું લઈ લીધું? જન્મ લઈ લીધો. બરાબર? કે ભાઈ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય. આપણે એવું લઈ લીધું. પણ ભગવાન કહે છે કે આ તો એક એના સ્વભાવ મુજબ પ્રોફેશન સિલેક્ટ કરે એટલા માટે આપ્યું. કે બ્રાહ્મણ છે તો શું છે કે મોડ ઓફ ગુડનેસ છે. ક્ષત્રિય તો કે મોડ ઓફ પેશન, જુસ્સો હોય એનામાં. વૈશ્ય તો કે પેશન અને ઇગ્નોરન્સ બે મિક્સ હોય એમાં. અને શૂદ્ર ઇગ્નોરન્સ, અજ્ઞાનતા હોય મોસ્ટલી. બરાબર? તો જયારે આ વાત આવે કે 4 વર્ણોની એટલે ઘણા બધા નામ નાક ઊંચા ચડી જાય. જોયું ને? અહીં કાસ્ટ સિસ્ટમની વાતો થાય છે. બધાને સમાન અધિકાર હોવો જોઈએ. કાસ્ટ સિસ્ટમની તમે વાતો કરો છો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. અરે ભાઈ પેલા ભગવદ્ ગીતા વાંચો. ભગવદ્ ગીતા તમે સમજો ભગવાન શું કે છે. ગુણ કર્મ વિભાગ છે. તમારો જેવો ગુણ છે તમે જે કર્મ કરો છો એ મુજબ તમારો વર્ણ નક્કી થાય છે, નહીં કે તમારા જન્મ મુજબ. બરાબર? હકીકતે અત્યારના ડોક્ટરો અને એન્જિનિયરો છે ને એ શુદ્રમાં આવે છે. તમને ખબર છે? કારણ કે બીજાની સેવા કરવી એ શુદ્ર ઇગ્નોરન્સ છે. બીજાની સેવા કરવી તો સેવા જ કરીએ છીએ ને, સેલરી લઈએ. જેટલા સેલરી છે બધા શુદ્રમાં. ચૈતન્ય મહાપ્રભુ ત્યાં સુધી કે કળિયુગની અંદર બધા શુદ્ર છે. કોઈ બ્રાહ્મણ નથી, કોઈ ક્ષત્રિય નથી, કોઈ વૈશ્ય નથી. બધા શુદ્ર છે. તો ઘણી વાર કે શુદ્ર શબ્દ કોઈ સાંભળે તો એમ કે શિવ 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 અથવા કે રામ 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 રામ. નાવા જ આવવું પડશે. અડી લીધું મેં શુદ્રને. એવું નથી. બરાબર? ભગવાન છે ગુણ કર્મ મુજબ આપણે કીધું હતું, પણ આપણે એને અલગ રીતના આપણે લઈ લીધું. આપણે એને કાસ્ટ સિસ્ટમ બનાવી દીધી. કાસ્ટ સિસ્ટમ નથી, ગુણો મુજબ છે. બ્રાહ્મણ હોય તો એમાં સત્વ ગુણનું વધારે સત્વ ગુણ હોય, ક્ષત્રિયમાં રજો ગુણ હોય, વૈશ્યની અંદર રજો ગુણ તમો ગુણ હોય, શૂદ્રની અંદર તમો ગુણ હોય. ગુણ મુજબ હોય. બરાબર? અને આખા વિશ્વમાં તમે ગમે ત્યાં જાઓ ને આ 4 ક્લાસ તમને ત્યાં મળે. એકચ્યુઅલી આ 4 ક્લાસ છે. કયા? તો કે પેલો પ્રિસ્લી ક્લાસ. પ્રિસ્લી ક્લાસ એટલે બુદ્ધિમાન માણસોનો વર્ગ, વિદ્વાન માણસો. પ્રિસ્લી ક્લાસ સાયન્ટિસ્ટો ને બધો વર્ગ આમાં આવે. બીજું ક્લાસ કયો છે? બરાબર? ક્ષત્રિય. બરાબર? એડમિનિસ્ટ્રેટિવ ક્લાસ આખો છે. શાસન કરતા, શાસન કરે એડમિનિસ્ટ્રેટિવ વર્ગ બધી જગ્યાએ તમને જોવા મળશે. બરાબર? પછી આવે છે વૈશ્ય. તો વૈશ્ય એટલે બિઝનેસ ક્લાસ છે, વણિક ક્લાસ. વાણિયા આપણે કહીએ તો તમે ગમે ત્યાં જાઓ વર્લ્ડમાં બિઝનેસ ક્લાસ મળશે તમને. અને છેલ્લો છે વર્કિંગ ક્લાસ. તો ગમે ત્યાં જાઓ તમને આખો લેબર વર્ગ તમને મળશે. એ શુદ્ર છે. ગુણ કર્મ વિભાગ છે ભગવાન કહે છે.
પણ આપણે તો છૂઆછૂત જ લઈ લીધું છે એ સમયના સો કોલ્ડ બ્રાહ્મણો. એટલે ઘણા બધા બ્રાહ્મણો છે ભગવદ્ ગીતાને સ્વીકારી નથી શકતા આજે પણ, અને નિરાકાર કરે છે. શું કામ? કારણ કે અહીં ગુણ કર્મ વિભાગ અસર લખ્યું છે, એમને બ્રાહ્મણ જ રહેવું છે. કોઈ ખોટું નહીં લગાડતા, પણ હકીકતે એ સમયના સો કોલ્ડ બ્રાહ્મણો જે છે એને આખું આને કહેવાય કે મારી મચોડી અને અલગ દિશામાં લઈ ગયા છે. તો જે કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય છે એ પ્રભુપાદજી લખે છે ને ભાવાર્થમાં કે બ્રાહ્મણ થી પણ એનું ઊંચું સ્થાન છે, વૈષ્ણવોનું સ્થાન બ્રાહ્મણ થી પણ ઊંચું છે. શું કામ? કારણ કે બ્રાહ્મણ એ ખૂબ વેદો વાંચે જ અટકી જાય. ભગવાન તો નિરાકાર છે, નિરાકાર છે, નિરાકાર છે. પણ જે ભગવાનના મૂળ સ્વરૂપને જાણે છે એ કૃષ્ણ ભક્ત છે, એ છે વૈષ્ણવ. એટલે એનું સ્થાન તો એનાથી ઉપર છે, કારણ કે આ બધા વસ્તુથી પર છે. જેમ ભગવાન છે પર છે, એમ ભગવાન ભક્ત છે એ પણ ધીમે ધીમે ગુણોથી પર થાય, અને આ જે ગુણ કર્મ વિભાગ થી પણ પર થાય. બરાબર. તો વૈષ્ણવ છે કોઈ જાતિ, ધર્મ, રાષ્ટ્ર કે કોઈ પણ જીવયોનીના વિભાગો હોય, બરાબર, એની દ્રષ્ટિથી જોતો જ નથી. બરાબર. એ હંમેશા ચાર વ્યવસ્થાથી એક પર છે. હું તમને મારો જ અનુભવ કહું. હમણાં કાલે જ અમે પરમ દિવસે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હતા. હરે કૃષ્ણ છો ને બધા? હું એકલો બોલતો નથી ને? એક તો તમારો હરે પ્રભુજી છે. હું ટ્રાય કરું છું સમય મર્યાદામાં પૂર્ણ કરવાની. હરે કૃષ્ણ. થેન્ક યુ. તમારા બધાની ક્ષમા ચાહું છું, થોડો સમય વધારે લઉં છું. હવે મારો જ એક્સપિરિયન્સ હું તમને કહું કે હમણાં બુક ડિસ્ટ્રીબ્યુશનમાં 2 દિવસ પહેલા હું ગયો હતો બુક લઈને. બરાબર. તો એક ભાઈ બેઠા હતા, તો ભાઈ મેં એમને કીધું કે ભગવાનનું જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, તમે પણ વાંચો અને તમારા બાળકોને આપો તો ખૂબ સારા સંસ્કારોનું સિંચન થાય. તો ભાઈ મારી સામે ખીજાઈ ગયા. અમે ક્ષત્રિય છીએ કે અમે રાજપૂત છીએ, અમારા લોહીમાં સંસ્કાર હોય કે તમે કેવી વાત કરો છો? મેં ના એવું નથી કહેતો, પણ તમે વાંચો, તમે એકવાર ભગવદ્ ગીતા વાંચો. અમે વાંચી લેવું કે અમારી સ્ત્રીઓ કે અમારા બૈરાઓ, એમ કીધું, અમારા બૈરાઓ કે જયારે ગર્ભવતી હોય ત્યારે કે ભગવદ્ ગીતા વાંચે કે અમે ક્ષત્રિય છીએ. હવે એને ખબર નથી કે ભગવાન એવું નથી કીધું જન્મથી તમે ક્ષત્રિય છો, એને ખબર નથી. બરાબર. અને એમ કે છે કે નહીં અમને તો બધું જ્ઞાન છે, લોહીમાં ભળેલું જ્ઞાન છે. આવા બધા ખૂબ અનુભવો થાય. જન્મથી જ ક્ષત્રિય છીએ અમે. હવે એ લોહી જોવે તો બેભાન થઈ જાય, હોસ્પિટલ એડમિટ કરવા પડે, એને 2 બાટલા ચડાવવા પડતા હોય મારે, અને એક ક્ષત્રિય કહેતા હોય છે. આવું છે. ઓકે, આગળ વધીએ. તો સેમ આખું આ કહેવાય ગ્રાફિકલ આપેલું છે, જે તમને મેં સમજાવ્યું એમ. બરાબર. ભગવાન છે સર્જક છે, વર્ણાશ્રમ ધર્મ છે. બરાબર. શું કામ વર્ણાશ્રમ ધર્મ આપેલો છે? તો કે પ્રાણીઓના દરજ્જામાંથી માનવ તરફ લઈ જવાના છે. ધીમે ધીમે શુદ્ર છે વૈશ્ય બની શકે, વૈશ્ય છે ક્ષત્રિય બની શકે, અને ક્ષત્રિય છે ધીમે ધીમે જો પ્રયત્ન કરે તો બ્રાહ્મણ બની શકે. તમે ભગવાનનું જ્ઞાન વેચો, ભગવદ્ ગીતા વાંચો, નિસ્વાર્થ ભાવે તમે આપો તો એ બ્રાહ્મણની ક્વોલિટી છે. બરાબર. તમે અત્યારે દેશની સરહદે સેનામાં આપણા ઘણા બધા ભાઈઓ સૈનિકો 24 કલાક આપણી રક્ષા કરે છે. હવે ત્યાં કોઈ પૂછવા જાય છે કઈ કાસ્ટ છે? બરાબર. તો એ ક્ષત્રિય છે. સાચા ક્ષત્રિયો એ છે. હા, બરાબર. કદાચ ગમે તે જ્ઞાતિના હોય, શુદ્ર પણ હશે, વૈશ્ય હશે, બ્રાહ્મણ હશે, તો એ બરાબર એ છે ક્ષત્રિય. ભગવાન એ સમજાવે છે, પણ આપણે એ સમજવું નથી. પણ વૈષ્ણવ છે જો લખે છે બ્રાહ્મણ કરતા પણ ઊંચું પદ છે. શું કામ? હમણાં આપણે કીધું બ્રાહ્મણ મોટા ભાગે કહેવાય કે આપણે નિરાકારમાં જ મોટા ભાગે અટકી, પણ વૈષ્ણવ છે એ તો સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ, અહીંયા SPOG લખ્યું છે, એના જ્ઞાનથી આગળ વધી જાય. ભગવાનને સંપૂર્ણપણે જાણતા હોય છે. જે લોકોની ઈચ્છાઓ છે એ બધાને નિયંત્રિતમાં રાખી અને એને શુદ્ધ કરી અને સ્ટેપ બાય સ્ટેપ ભગવાન તરફ આગળ જાય, તો આ શુદ્ધિકરણની આખી પ્રોસેસ છે. વર્ણાશ્રમ ધર્મ છે એ શુદ્ધિકરણની પ્રોસેસ છે. હમણાં આપણે જોયું. બરાબર. એટલે ભગવાન કહે છે કે આ મેં બનાવ્યું છે, પણ હું આની અંદર નથી. બરાબર. સેમ વે પ્રભુપાદજી લખે છે કે સંવિધાનના જે નિયમો હોય, રાજ્યના જે કઈ કાયદા હોય, એ રાજાને લાગુ ના પડે. મારા હોસ્પિટલનો ટાઈમ છે 10 વાગ્યાનો હોય, પણ ઈ પેશન્ટને આવવાનો 10 વાગ્યાનો ટાઈમ છે, મને લાગુ ના પડે. હું ક્યારેક 10:15 જાઉં, મારે ક્યારેક વાંચવામાં રીડિંગમાં લેટ થઈ જાય તો હું ક્યારેક 10:30 પહોંચું, તો હું 10:30 પહોંચું. એ રૂલ્સ મેં બનાવેલો છે, એ પેશન્ટને આવવાનો ટાઈમ છે. બરાબર. કે તમે આટલા વાગે આવજો, હું આની આસપાસ મળી જઈશ. હા, સેમ કારખાનાનો માલિક હોય, બરાબર, તો એના જે કઈ નોકરો ચાકરોના જે કઈ સારા નરસા કામ માટે જવાબદાર ના હોય પોતે. બરાબર. સેમ વે ઇન્દ્રિય તૃપ્તિના કારણે આપણે જે કઈ સારા અને ખરાબ કામ કરીએ તો એમના માટે ભગવાન જવાબદાર નથી. ખાસ તો ખરાબ કામ માટે ભગવાન ક્યારે આપણને અનુમતિ આપતા નથી. પણ આપણે જે ગુણનો એપ્રોચ કરીએ છીએ
એ ગુણ એટલે કે પ્રકૃતિ છે એ ભગવાનની પરમિશન લઈ અને આપણને કેવાય ફેસિલિટી પૂરી પાડી દે, યોગ્ય અવસર, ગુણોના નિયમો આપણને પ્રદાન કરે છે. બરાબર. બાકી અત્યાચારના જે કઈ કર્મો છે, ખરાબ કર્મો છે, ભગવાન ક્યારેય એમાં જવાબદાર નથી, ભગવાન ક્યારેય એમાં પક્ષપાત કરતા પણ નથી. બરાબર. આપણે જે સિલેક્ટ કરીએ છીએ એ મુજબ. સેમ આવું વેદાંત સૂત્રમાં લખેલું છે. વેદાંત સૂત્ર 2.1.34 લખેલું છે કે જીવાત્મા છે એ પોતે જવાબદાર છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે એ જવાબદાર નથી, એમાં લખેલું છે. આગળ વધીએ તો બ્રાહ્મણો, હવે આપણે આ 4 કેવાય વર્ણાશ્રમ ધર્મ જોયો, પછી આ કેવાય બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમ. આ 4 બ્રહ્મચારી, નાના હોય ત્યારે ભણવા જાય બ્રહ્મચારી, લગ્ન થાય ગૃહસ્થ, પછી જનરલી પહેલાના જમાનામાં આપણે જોયું ભરત રાજા વાનપ્રસ્થ કરી દે, બરાબર, અને પછી છેલ્લે સંન્યાસ લઈ લે. બરાબર. તો એ રીતના જો કે બ્રાહ્મણો માટે આ 4 આશ્રમો કીધેલા છે. ક્ષત્રિયો માટે સંન્યાસ આશ્રમ નથી. જો એક આશ્રમ ત્યાં ઓછો થઈ ગયો છે, કારણ કે ક્ષત્રિયોમાં સંન્યાસ લેવાની ડાયરેક્ટલી પરમિશન નથી. બરાબર. પછી વેશ્યો માટે તો ખાલી બ્રહ્મચારી અને ગૃહસ્થ છે, એમને તો વાનપ્રસ્થ નહીં, કારણ કે એમનામાં ગુણો રજ અને તમો ગુણ હોય ને, એટલે એ વાનપ્રસ્થ પણ ના કરી શકે. અને શુદ્રો ખાલી ગૃહસ્થ રહી શકે. આપણે બધા છીએ ને, હમણાં મેં કીધું બધા શુદ્રો છીએ, આપણે બધા ગૃહસ્થ છીએ, મોસ્ટલી આપણે શુદ્રોમાં આવીએ. આપણામાં એટલી પ્યોરિટી નથી કે આપણે વાનપ્રસ્થ કરી શકીએ, કે આપણે બ્રહ્મચારી થઈ શકીએ, કે આપણે સંન્યાસ કરી શકીએ. બરાબર. ખૂબ અઘરું છે. તો હવે આપણે આગળ જોઈએ કે મારા પર કોઈ કર્મનો પ્રભાવ, ન મામ કર્માણી લિંપતિ ન મે કર્મ ફલે સ્પૃહા. આ શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. કે મારા પર કોઈ કર્મનો પ્રભાવ નથી પડતો. બરાબર. હું કર્મફળની કામના પણ નથી કરતો. જે મારા સંબંધે આ સત્યને જાણે છે એ પણ કર્મફળોના પાસમાં એટલે કે બંધનમાંથી મુક્ત થઈ જાય છે. સિમ્પલ. મારા ઉપર કોઈ કર્મનો પ્રભાવ પડતો નથી. બરાબર. એક જ મિનિટ. તો આ જે વસ્તુ જાણે છે એ બંધાતા નથી. બરાબર. ભગવાનના કહેવાય કે એના જે કર્મોનો પ્રભાવ. ઘણા બધા એમ કે ભાઈ કૃષ્ણ તો જન્મ થયો, જેલમાં જન્મ થયા અને એને તો ખૂબ ભોગવવું પડ્યું, પણ ભગવાન એમ કે છે કર્મનો પ્રભાવ મારા ઉપર પડતો નથી. ઘણા એમ કે રામ આવ્યા એને વનવાસ ભોગવવો પડ્યો. બરાબર. તો ભગવાન કે મારા ઉપર કર્મ લાગુ પડતા નથી. હમણાં આપણે જોયું સંવિધાનના નિયમો છે એ રાજાને લાગુ ના પડે, કારખાનાના નિયમો છે બરાબર એ કહેવાય એના માલિકને લાગુ ના પડે. સેમ વસ્તુ છે. બાજુનું પિક્ચર જુઓ તમે, સુદામાજી છે તો ભગવાન છે એમની સેવા કરે છે. બરાબર. અહીં ભીષ્મજી છે તો ભીષ્મ માટે એ છે કહેવાય કે ચકેડું ઉપાડી લે છે, કેવા રથનું પૈડું. ભગવાન કે મને કોઈ કર્મ ફળની આશા નથી. યુદ્ધ પૂરું થાય તો ભગવાન યુધિષ્ઠિર પાસે જાતા નથી કે ભાઈ ચાલો 18 દિવસ સુધી હું તમારો સારથી બન્યો, હવે આપણો ભાગનું શું ભાઈ, મેં આટલી મહેનત કરી છે, મારું શું. ભગવાન એવું કહેતા નથી. બરાબર. તો પ્રાચીન કાળમાં સર્વ મુક્તાત્માઓએ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને જ આ કર્મ. હવે ભગવાન છે ઉદાહરણ આપે છે, રેફરન્સ આપે છે કે ભાઈ પેલા જે મુક્તાત્માઓ છે એને જાણીને અને દિવ્ય પ્રકૃતિને જાણીને કર્મો કર્યા છે અને મુક્તિ મેળવી છે. એટલે તારે પણ એમના પગલે ચાલવું જોઈએ અને કર્તવ્યનું પાલન કરવું જોઈએ, ભગવાન કહે છે. ઇનડાયરેક્ટલી આપણને કહે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે નવા નવા રસ્તા શોધવાની જરૂર નથી ભગવાનને પ્રાપ્ત કરવાની. જે મુક્તાત્માઓ છે, જે ભગવાનના શાશ્વત ભક્તો છે, એના પગલે ચાલીએ. ભગવાન એમ કહે છે નવા નવા રસ્તા શોધીશું તો હંમેશા ફસાઈ જઈશું. આચાર્ય ઉપર વિશ્વાસ રાખવો જોઈએ, પણ આપણને તો આચાર્યમાં શ્રદ્ધા નથી, આપણને તો ગુરુમાં વિશ્વાસ નથી. તો આપણા શાશ્વત ભક્ત, ભગવાનના શાશ્વત ભક્ત એવા આપણા પ્રિય પ્રભુપાદજી, એને આપણે ફોલો કરીએ તો આપણા માટે ખૂબ ઈઝી થાય. પ્રભુપાદજી લખે છે ભાવાર્થમાં કે મનુષ્યના 2 પ્રકારના વર્ગો હોય. એક તો ભૌતિક વસ્તુના દૂષણોથી લિપ્ત હોય, ભરેલા હોય, અને એક ભૌતિક બાબતોથી મુક્ત હોય. પણ બેયને કૃષ્ણ ભાવનામૃત સમાન રીતના લાભપ્રદ થાય છે. જે મલિન છે એને શુદ્ધ કરવા માટે કૃષ્ણ ભાવનામૃત કામ લાગે, અને જે લોકો ઓલરેડી શુદ્ધ છે તો એના એ આદર્શોને પ્રસ્થાપિત કરે તો બીજા એનું અનુસરણ કરે. બરાબર. ઘણા નાના નાના ભક્તો હોય શરૂઆતમાં જ કહેવાય કે નિવૃત્તિ લઈ લઈએ કામમાંથી, તો ભગવાન તો વારંવાર ના પાડે છે. બરાબર. કે મુક્તાત્માને તમે ફોલો કરો. ઓકે. અહીંયા 15મા શ્લોક થી અહીંયા આ વિભાગ આખો પૂર્ણ થાય છે. ઓકે. હવે 16મા શ્લોક થી આપણે કાલે જ લઈશું. 9 ને 20 થઈ ગઈ છે. 15 શ્લોક તો મારાથી માન કવર છે. ઓકે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એકચ્યુઅલી અહીંથી એક નવો જ વિભાગ ચાલુ થાય છે એટલે મારે સ્ટોપ કરવું પડ્યું.
ઓકે, થેન્ક યુ સો મચ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને શાંતિથી સાંભળ્યો અને તમારી 20 મિનિટ મેં વધારે લીધી છે. એના માટે હું તમારો ક્ષમા પ્રાર્થું છું. હરે કૃષ્ણ એવરીવન. હવે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે